श्री रामचंद्र कृपालु भजमन हर भव भय नवकज लोचन कंज मुख कर कंज पद कंज श्री राम श्री राम श्री राम कांदार पाया गणित आमित छवि नील नीर सुंदर कांदार पाया गणित आमित छवि नील नील नीर सुंदर पीत मानवतरित रुचि सुचि नामी जनक सुतावर पट पीत मानवतरित रुचि सुचि नामी जनक सुतावर श्री भजदीन बंधु दिनेश दानव दैत्यवंश निकंदन भजदीन बंधु दिनेश दानव दैत्यवंश निकंदन रघुनंद आनंद कंद कौशल चंद दशरथ नंदन रघुनंद आनंद कंद कौशल चंद दशरथ नंदन श्री राम श्री शिरमुकुट कुंडल तिलक चारुदार अंग विभूषण शिरमुकुट कुंडल तिलक चारुदार अंग विभूषण आजान भुज शर चाप धर संग्राम जीत खर दूषण आजान भुज शर चाप धर संग्राम जीत खर दूषण श्री राम श्री इतिवदति तुलसी दास शंकर शेष मुनि मन रंजन इतिवदति तुलसी दास शंकर शेष मुनि मन रंजन हृदय कंज निवास कुरु का दिखल दर
पुरुषोत्तम प्रगट नो जय दर्शन करशे प्रभु जय दर्शन करशे काल कर्म थी छोटी काल कर्म थी छोटी कुटुंब सहित तरस आय शर करुणा निधि करुणा बहु के दे वाल करुणा बहु के दे पद पंकज पंजरांते अद्येव विशतु मानस राजहंस प्राण प्रयाण समय कफवात पीते कंठावरो धनविधो a
मते अनुसार प्रेम सहित गादी धरो पधारिए पवन श्याम जी प्यारी लागे मूर्ति तमारी ने प्यारी लागे मूर्ति तमारी श्याम जी प्यारी लागे मूर्ति तमारी ए मन प्यारी लागे मूर्ति कुंडल हरि ने माथे मुंगट शोभे
एक कंठे दारी माणिक जड़ी माला घनश्याम जी प्यारी लागे मूर्ति तमारी, मने प्यारी लागे मूर्ति तमारी घनश्याम जी प्यारी लागे मूर्ति जाओ जरियानी पेरो सो मेरी सुरवाल छे रुड़ो जाओ जरियानी पेरो सो मेरी सुरवाल छे जाओ जरियानी पेरो सो मेरी सुरवाल छे तुम्हारी केड़े दस्यो छे कंदोरो श्याम जी प्यार लागे मूर्ति तमारी मने प्यार लागे मूर्ति तमारी श्याम जी प्यार लागे मूर्ति मूर्ति मां मगन थई चरणों मां चीत दई मूर्ति मां मगन थई चरणों मां चीत दई मूर्ति मां मगन थई चरणों मां चीत दई जय दास नारायण श्याम जी प्यारी लागे मूर्ति तमारी रे मन प्यारी लागे मूर्ति तमारी श्याम जी प्यारी लागे मूर्ति तमारी रे मन प्यारी लागे मूर्ति तमारी श्याम जी प्यारी लागे मूर्ति मने प्यारी लागे मूर्ति तमारी। बोलिए स्वामी नारायण भगवान की जय। श्री लक्ष्मी नारायण देव श्री नर नारायण देव जय श्री राधा रमण देव जय श्री मदन मोहन जी महाराज जय श्री गोपीनाथ जी महाराज जय श्री नारायण मुनि देव जय श्री बालकृष्ण लाल की जय श्री रामचंद्र भगवान की जय श्री विघ्न विनायक देव की जय श्री कष्ट भंजन देव की जय श्री भारत माता की जय ओ नमः पार्वती पतये हर हर महादेव सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि तापत्रय विनाशाय
श्री कृष्णाय सर्वावतारी इष्टदेव भगवान स्वामी नारायण की असीम कृपा थी वड़ताल पीठाधिपति सनातन धर्म धुरंधर आचार्य प्रवर 1008 पूज्य राकेश प्रसाद जी महाराज श्रीना दिव्य आशीर्वाद गुरुवर्य पूज्य गोविंद स्वामी ना दिव्य आशीर्वाद सूरत नगरी ना राजाधीराज भगवान नारायण मुनि देव महाप्रतापी भगवान राधा विहारी लाल ना दिव्य सानिध्य मा अक्षर निवासी परम भक्तराज अरविंद भाई चुनी भाई पटेल एमनी स्मृति में एमना परिवारजनों मध्यम थी सुपुत्र परम भक्त निपम भाई तेमज वडील एवा बद्रिक भाई समग्र एमना परिवारना यजमान पदे पवित्र श्रावण महीनो चाले छे स्वामीनारायण भगवान ने अति गमतु अति प्रिय एवा श्रीमद भागवत जी ना कथानो आजे द्वितीय दिवस प्रथम सत्रनो आपणे प्रारंभ करिए। गई कालनी कथा में महात्म्यनी कथा अपने सांभळी गया। आओ आजे श्रीमद भागवत जी ना प्रथम स्कंदनो आपणे प्रारंभ करिए। प्रथम स्कंदनी अंदर कुल 19 अध्याय छे। भगवाननी जेनी ऊपर कृपा होय एने आ दिव्य कथानो योग प्राप्त थाय छे। गई काले आपणे सांभळी गया हळवे पुण्य होय नहीं हरि कथानो योग। आपणे सौ भाग्यशाळी छीए કે પરમેશ્વરની કથા શ્રવણનો આપણને લાભ મળે છે। આવો ભાગવતજીનો આપણે પ્રારંભ કરીએ। પ્રારંભ મંગલાચરણથી કર્યો છે। Die।
सत्यं परा धीमहि सत्यं परा धीमहि। भागवत जीनो आरंभ मंगलाचरणना माध्यम थी थयो छे। मंगलाचरण एटले शू अने मंगलाचरण कोनू कराय? सारू आचरण एने ज मंगलाचरण कहेवामां आवे छे। परमात्मा संबंधी जे क्रियानू आचरण, भगवत संबंधी क्रिया करवी एने मंगलाचरण कहेवामां आवे छे। શ્રીમદ ભાગવતજીમાં ત્રણ વખત મંગલાચરણ કરવામાં આવ્યું છે, મંગલ આદિની, મંગલ મધ્યાની, મંગલંતાની ચ શાસ્ત્રાણી। આમ તો શાસ્ત્રોનો એવો મત છે કે ત્રણ વખત મંગલાચરણ થાય। શ્રીમદ ભાગવત જેવું મહાગ્રંથ એમાં પ્રથમ સ્કંદમાં અહીંયા જન્માદ્યસ્ય યતોન્વયાદિતરત એ શ્લોકથી મંગલાચરણનો પ્રારંભ કર્યો છે। મધ્ય મંગલાચરણ સુખદેવજી મહારાજે નમઃ પરસ્મૈ પુરુષાય ભૂયશે એ શુકાચાર્યજીનું મંગલાચરણ છે, અને છેલ્લું અંતિમ મંગલાચરણ નામ સંકીર્તનમ યસ્ય છેલ્લા કેતા બારમા સ્કંદની અંદર સુત પુરાણીએ મંગલાચરણ કર્યું છે। મંગલ આદિની, મંગલ મધ્યાની અને મંગલ અંતાની ચ શાસ્ત્રાણી। સ્વામિનારાયણ ભગવાને નાનકડો ગ્રંથ શિક્ષાપત્રી લખ્યો, ફક્ત 212 શ્લોક છે। આમ જોવા જાઓ તો એ ગ્રંથ બહુ નાનો છે, પણ સૂક્ષ્મ દ્રષ્ટિથી જોશો તો હિન્દુ ધર્મની અંદર જેટલા પણ ગ્રંથો છે એ સૌથી વિશાળ કોઈ ગ્રંથ હોય તો એ શિક્ષાપત્રી છે। વેદ, ઉપનિષદ, પુરાણ, સત્શાસ્ત્રો એ બધાયનો મહારાજે એમાં સમન્વય કર્યો છે। આપણને દેખાય છે નાનો ગ્રંથ, 212 શ્લોક છે, એમાંય ભગવાન સહજાનંદ સ્વામીએ ત્રણ વખત મંગલાચરણ કર્યા છે। પ્રથમ મંગલાચરણ કર્યું છે વામે યસ્ય સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહરંતમ શ્રીકૃષ્ણમ હૃદિ ચિંતયે। આ પ્રથમ મંગલાચરણ છે। મધ્ય મંગલાચરણ ભગવાન સહજાનંદ સ્વામી કર્યું છે સ શ્રી કૃષ્ણ પરબ્રહ્મ ભગવાન પુરુષોત્તમ, અને અંતે છેલ્લા શ્લોકમાં નિજ શ્રીતાનામ સકલાર્તી હંતા એ શ્લોકના માધ્યમથી છેલ્લું મંગલાચરણ। ત્રણ ત્રણ વખત મંગલાચરણ કર્યા છે ભગવાન વેદવ્યાસ। ભાગવતજીના માધ્યમથી એ સમજાવવા માગે છે ભગવાન સહજાનંદ સ્વામી, શિક્ષાપત્રીની અંદર ત્રણ વખત મંગલાચરણ કરી અને એ સમજાવવા માગે છે કે જીવનની જે ત્રણ અવસ્થા હોય છે, બાલ્ય અવસ્થા, યુવા અવસ્થા અને વૃદ્ધા અવસ્થા, એ ત્રણેય અવસ્થામાં તમે ભગવાનને યાદ કરો। જો બાલ્ય અવસ્થામાં તમે ભજન કર્યું હશે તો જ યુવાનીમાં યાદ આવશે, અને યુવાનીમાં કરશો તો જ વૃદ્ધાવસ્થામાં ભજન થશે। જો યુવાનીમાં નહીં કર્યું હોય તો વૃદ્ધાવસ્થામાં ભજન ક્યારેય થતું નથી। આ શાસ્ત્રો એ કહેવા માગે છે ત્રણેય અવસ્થામાં
जे भगवान ने भजे छे एनु जीवन मंगलमय जाय छे। आ थई जीवन नी वात। बीजा अर्थमां रोज त्रणेय वखत सवार बपोर अने सांज त्रणेय वखत भगवान ने याद करो। त्रणेय वखत जे भगवान ने याद करे छे एनो दिवस मंगलमय जाय छे। भगवान वेदव्यास जीए मंगलाचरण नो जे प्रारंभ कर्यो छे जन्माद्यस्य ए श्लोकना माध्यम थी। शास्त्रनो एवो नियम छे कि कोई पण ग्रंथ जकार शब्दथी शुरू न कराय। संस्कृतनी अंदर साहित्यनी अंदर जकार शब्द ने दग्ध अक्षर कहेवामां आवे छे। आपणी सादी भाषामां कहीए तो कोई सारू काम करवा आपणे जता होईए अने कंईक जो अपशुकन थाय तो आपणे काम पड़तुं मूकीए। सारा काम माटे बहार जवा निकळीए अने अपशुकन थाय तो आपणे एम कहीए के अर्धो कलाक पछी जईशुं, कलाक पछी जईशुं। एम कोई विद्वान ने जो पूछो कोई शास्त्र नो प्रारंभ जकार थी न थाय तो भगवान वेदव्यास तो ज्ञानी हता। कोई विद्वानो ए जईने पूछो के प्रभु आप तो ज्ञानी छो, आपने खबर छे के जकार थी शुरुआत न थाय। तो आ भागवत जी नो प्रारंभ जकार थी केम थियो? अने ते वक्ते व्यास जीए बहु सरस जवाब आप्यो। व्यास जीए कह्युं के जेनुं हृदय दग्ध थयुं होय, आ भागवत ग्रंथनी रचना मैं जारे करी त्यारे मारुं हृदय दग्ध हतुं। दग्ध हृदय जेनुं होय एना मुखमां दग्ध शब्द ज आवे। जो दशम स्कंदनी अंदर रास पंचाध्यायी मां गोपीओ जारे कृष्ण वियोग मां भगवान कृष्ण जारे गोपीओ ने मूकीने चाल्या गया त्यारे गोपीओए जे प्रार्थना करी गोपीओना मुख मां सौथी पहेलो शब्द जकार आयो, दग्ध अक्षर आयो, जयति ते धिकेम जन्मना व्रज। भगवान व्यास के जेनु हृदय दग्ध थयुं होय, अने बीजा अर्थमां कहीए समग्र संसार ए दग्ध छे। दग्ध थयेला संसारमांथी परम शांति अपावे एना माटे मारे आ ग्रंथनी रचना करवी छे। एटले पहेलो अक्षर दग्ध आयो छे। भगवान वेदव्यास कहे परम शांति अपावे आ ग्रंथ छे, एटले ज भगवान वेदव्यासे एम कह्यु सत्यम परम धीमहि। आ श्लोकनुं छेल्लुं पाद सत्यम परम धीमहि। भगवान वेदव्यासे वंदना करी छे। कोनी वंदना करी? सत्य स्वरूप परमेश्वरनी वंदना करी। आ भागवत उपर बधा ज संप्रदायोनो अधिकार छे। जो आमा एम लख्यु होत कृष्णम परम धीमहि तो वैष्णवो एम केत के भागवत अमारू एकलानु छे। रामम परम धीमहि लख्यु होत तो रामवाड़ा केत के भागवत अमारू छे। भगवान वेदव्यासी जीए बहु दीर्घ दृष्टि राखी અને સત્યમ પરમ ધીમહિ એવો શબ્દ વાપર્યો। કૃષ્ણમ પરમ ધીમહિ, રામમ પરમ ધીમહિ, શક્તિમ પરામ ધીમહિ એવા શબ્દનો ઉપયોગ કર્યો નથી। સત્યમ પરમ ધીમહિ કહેતા પરમેશ્વર એક છે, અનેક નથી। चाहे राम कृष्ण दत्तात्रेय वामन
આજે જગતની અંદર ઘણા પરમેશ્વરના સ્વરૂપો માટે ઝઘડે છે, પરમેશ્વરના સ્વરૂપો માટે ક્યારેય પણ ઝઘડશો નહીં. સ્વામિનારાયણ ભગવાને બહુ સુંદર સ્પષ્ટીકરણો કર્યા છે. રોજ આપણે આરતી પછી પ્રાર્થના ગાઈએ છીએ, નિંદત નહીં કોઈ દેવકો. આપણે સ્વામિનારાયણના છીએ એટલે એનો મતલબ એ નથી કે બીજા અવતારો ગૌણ છે. ભગવાનનો કોઈ પણ અવતાર હોય, હા વચનામૃતની પરિભાષામાં જો જોઈએ તો મહારાજ વચનામૃતમાં એમ કે જ્યારે જેવું કાર્ય કરવું ઘટે એવા સ્વરૂપને ભગવાન ધારણ કરે છે. એટલું જ નહીં, જેટલું ઐશ્વર્ય બતાવવું ઘટે, જેટલો પ્રતાપ બતાવવાનો હોય એટલો જ પ્રતાપ, એટલું જ ઐશ્વર્ય બતાવે છે. પૃથ્વીને પાણીમાંથી બહાર કાઢવી હતી એટલે ભગવાન વરાહરૂપે થયા. એ જ પરમેશ્વર હિરણ્યાક્ષને મારવા માટે વરાહ રૂપે થયા અને હિરણ્યકશિપુને મારવા માટે નૃસિંહ રૂપે થયા. એ જ ભગવાન મચ્છ, કચ્છ, વરાહ, વામન આદિક રૂપે થયા. રાવણ અને કુંભકર્ણનો વધ કરવા માટે એ જ સ્વયં સત્ય સ્વરૂપ ભગવાન રામ રૂપે થયા. કંસ, શિશુપાલ, દંતવક્ર આદિકનો વધ કરવા માટે એ જ પરમેશ્વર કૃષ્ણ રૂપે થયા. મારા ને તમારા જેવા અનેક જીવોનું કલ્યાણ કરવા માટે, અક્ષરધામના અધિકારી બનાવવા માટે એ જ સ્વયં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ રૂપે થયા. ક્યારેય પણ અવતારવાદમાં ઉતરશો નહીં, એ આપણા બુદ્ધિ બહારની વાત છે. જે આપણને સ્વરૂપ મળ્યું છે એમાં પ્રીતિ કરો, એમાં પ્રેમ કરો, એમાં શ્રદ્ધા રાખો. મને મળ્યા એ ભગવાન સર્વથી અધિક છે એવી ભાવના રાખો. બીજા બધાએ જે સ્વરૂપો છે એ પણ એના જ છે. ક્યારેય પણ સ્વરૂપવાદના કારણે, અવતારવાદના કારણે ભૂલથી પણ કોઈ સ્વરૂપ કે કોઈ અવતારની નિંદા ન થાય એનો ખ્યાલ રાખજો. ભાગવત ના પાડે છે, શ્રીજી મહારાજ ના પાડે છે, નિંદત નહીં કોઈ દેવકો. અને એટલા માટે જ ભગવાન સહજાનંદ સ્વામી શિક્ષાપત્રીમાં એવી આજ્ઞા કરી છે, રસ્તેથી તમે ચાલ્યા જતા હો, દ્રષ્ટવા શિવાલયાદિની, માર્ગથી ચાલ્યા જતા હો, કોઈ પણ ભગવાનનું મંદિર આવે, દેવસ્થાન આવે, દૃષ્ટવા શિવાલયાદિની, કેતા શિવાલય આદિક ભગવાનના જે મંદિરો છે આદરથી બે હાથ જોડી નમન કરજો, વંદન કરજો. કોઈ પણ સ્વરૂપને વંદન કરશો, કોઈ પણ સ્વરૂપને હાથ જોડશો, જેમ આકાશમાંથી વરસાદ પડે છે અને એ જળ કોઈ નદીમાં જાય કે કોઈ ગમે તે માર્ગથી એ જળ અંતે સરોવરમાં જાય છે, યથા ગચ્છતિ સાગરમ, એ રીતે કોઈ પણ સ્વરૂપને તમે વંદન કરો એ અંતે તમારા ઈષ્ટદેવ સુધી પહોંચે છે. જાકી રહી ભાવના જૈસી, પ્રભુ મૂર્ત દેખી તી ન તૈસી. જેવી તમારી ભાવના હશે એ જ સ્વરૂપના તમને દર્શન થશે. ભલે સામે ધનુર્ધર રામ ઊભા હોય પણ તમારી ભાવના હશે તો એ જ રામના સ્વરૂપમાં સહજાનંદ સ્વામીના દર્શન થશે. એ જ સહજાનંદ સ્વામીની મૂર્તિમાં તમને બંસીધરના દર્શન થશે.
त्रिभंगी स्वरूपे उभा होय भगवान कृष्ण एज कृष्णना स्वरूपमा तमारी भावना जोईवी असे तो एमा सहजानंद स्वामीना दर्शन थशे। जाकी रही भावना जैसी प्रभु मूरत देखी थी न तैसी। भागवत सांभळता पहेला मनमा जे आ बधो कचरो छे साफ करवा माटे भगवान वेदव्यास जीए पहेला ज श्लोक में आवी बधी स्पष्टता करी छे। एक वक्त तुलसीदास जी वृंदावन में दर्शन करवा गया। वृंदावन वासीओए तुलसीदास जी ने अटकाव्या। आप तो राम के उपासक हो, यहां तो बाके बिहारी भगवान श्री कृष्ण की प्रतिमा है। तुलसीदास जी एम के एक बार मने अंदर तो जवा दो, तमारी दृष्टि में राम अने कृष्ण वच्चे भेद छे। हूँ तो जे बंसीधर छे एने ज धनुर्धर मानु छु, अने जे धनुर्धर छे एने ज बंसीधर मानु छु। वृंदावन वासीओने विनंती करी, एक मने तमे अंदर तो मंदिर में तो जवा दो। व्रजवासीओए तुलसीदास जी ने मंदिर में जवा दीदा। सामे राधा ने कृष्ण ने अद्भुत प्रतिमा हती, सुंदर मूर्ति हती। बाके बिहारी पग ऊपर पग चढ़ावी राधा ना खबा ऊपर माथु मुकी अने बंसी वगाड़ता एवी अद्भुत भगवान नी प्रतिमा हती। तुलसीदास जी हाथ जोड़ी ने विनंती करी के प्रभु मने तो धनुर्धर रूपे दर्शन थाय छे, पण आ वृंदावन वासीओने एक वक्त तमे धनुर्धर रूपे दर्शन कराओ, एमना मननी अंदर जे शंका कुशंकाओ छे ए बधी दूर थशे। मने जे रीते तमे दर्शन आपो छो ए रीते आ लोकोने एक वक्त दर्शन आपो। अने तुलसीदास जीनी प्रार्थना सांभळी कित मुरलिका कित चंद्रिका कित गोपियन के साथ अपने जन के कारण श्री कृष्ण भये रघुनाथ। अनेक गोपियों थी विटायला बंसीधर राधा ना खबा ऊपर माथो मुकेने वासुरी वगाड़ता ए भगवान श्री कृष्ण एक पोताना भक्तने वास्ते अपने जन के कारण श्री कृष्ण भये रघुनाथ। हाथ माती बंसी छूटी गई, पग ने आटी मारेली हती, पग सीधो थई गयो, बंसी नी जग्याए हाथ में धनुष आवी गयो। अने तमाम व्रजवासीओने वृंदावन वासीओने भगवान श्री कृष्णए राधा कृष्ण नी जग्याए राम अने सीता रूपे धनुर्धर रूपे दर्शन आप्या। अने ए दिवसे वृंदावन वासीओने खबर पड़ी के राम अने कृष्ण मां कोई तफावत नथी। भागवत जी नो पहलो जो श्लोक एवं बतावे छे, दीवो होय के दीवानी आगळ जेवो कांच तमे मूको एवो प्रकाश पड़े। सत्य स्वरूप भगवान स्वयं दीवानी जग्याए छे। सफेद कांच मूको तो सफेद प्रकाश पड़े, ए कांच सफेद लई लो अने एनी जग्याए लाल कांच मूको प्रकाश लाल पड़शे, लीलो कांच मूको प्रकाश लीलो पड़शे। कांच बदलाय छे एना कारणे प्रकाश नु तेज बदलाय छे, दीवो बदलातो नथी। एम परम तत्व जे परमेश्वर छे ए जारे जेवु कार्य करवू घटे एवा स्वरूपोने धारण करे छे। मत्स्य कच्छ वराह वामन नृसिंह आदिक अवतारोने धारण करनार ए स्वयं भगवान सहजानंद स्वामी छे। एमा ने एमा कोई भेद नथी। पहला ज श्लोक थी ए साबित थाई छे कि परमेश्वर एक छे।
सुत पुराणी शौनको ने कहे छे कि आ भागवत नो मुख्य विषय ध्यान जप अने भक्ति छे। एटले व्यास जीए धीम ही शब्द वापर्यो छे। भागवत जी नो प्रारंभ परम शब्द थी थयो छे अने उपसंहार ए पण परम शब्द थी ज थाय छे। केता भागवत जी नी समाप्ति पूर्णाहुति ए पण परम शब्द थी ज थाय छे। अंते कस्मै एन विभासितो यमतुलो ज्ञान प्रदीपः पुरा। ए श्लोक नु छेल्लू पाद छे सत्यम परम धीमहि। सत्यम परम धीमहि थी प्रारंभ थयो अने सत्यम परम धीमहि एनाथी पूर्णाहुति थई छे। भागवत जी नो अधिकारी कोण ए बीजा श्लोक में बतावे छे कि आ भागवत जी ने कोण पचावी शके, कोण सांभळी शके। धर्म पोंजित कैत ओत्र परमो निर्मत्सराणाम सताम वैद्यम वास्तव मत्र वस्तु शिवदम तापत्रयोन्मूलनम। धर्मवान जे छे या भागवत जी ने समझी शके, जानी शके, पण केवो धर्म, जे धर्म मा कपट नथी, निष्कपट थईने बेसे तो ज एने भागवत समझाय। निष्कपट थवू बहु अघरु छे। आ भागवत नो मुख्य विषय छे निर्मत सराणाम सताम। मत्सर नो त्याग करवो ए बहु अघरु छे। भले भगवान नी भक्ति करतो होय, भजन करतो होय, मत्सर कहता हीर्षा। એટલે શ્રીજી મહારાજને વચનામૃતમાં કેવું પડ્યું કે ક્યારેય પણ હિર્ષા કરવી નહીં, અને કરવી હોય તો નારદ અને તુમરુના જેવી કરવી। એનો મતલબ એ નથી કે મહારાજે હિર્ષા કરવાની હા પાડી। એ વચનામૃત વાંચજો। ભજન ભક્તિમાં પણ मत्सर कहता हिर्षा बहु अवरोध थाय छे। संप्रदाय नी अंदर बहु प्रसिद्ध इतिहास छे। पेली देराणी ने जेठाणी नो के भगवान ने एक दिवस तो लाडवा मा रेती खवड़ाई ने मीठू खवड़ायू। हवे जाणती थी कि आ तो भगवान छे, छता पण देराणी नी साथे जे हिर्षा हती मत्सर एना कारणे आ भगवान छे ए पण जोयू नहीं। भागवत जी नो मुख्य विषय छे निर्मत्सराणाम सताम। निर्मत्सर थई मत्सर नो त्याग करी अने आ कथा सांभळवी। आ भागवत ग्रंथ केवो छे, त्रीजा श्लोक नी अंदर बतावे छे निगम कल्प तरोर गलितम फलम शुक मुखाद अमृत द्रव संयुतम पिबत भागवतम रसमालयम मुहुरहो रसिका भुवि भावुका। आ भागवत ग्रंथ ने तमे पान करो, इने तमे पियो, आ फल केवू छे निगम कल्प तरोर गलितम फलम। वृक्ष उपर पाकी गयेलू આ ફળ છે શુક મુખાદ અમૃત દ્રવ સંયુતમ। વૃક્ષ ઉપર જે ફળ હોય તમને ખબર છે કે પોપટ ચાચ કયા ફળને મારે, જે ફળ એકદમ પરિપક્વ થયું હોય એને જ ચોચ મારે। એટલે આ ભાગવત રૂપી જે ફળ છે એકદમ પરિપક્વ છે, જેને સુખદેવજી જેવા યોગીએ ચોંચ મારેલી છે। એટલે આનું પીબત ભાગવતમ, આનું તમે પાન કરો। બીજા વ્યસનો કરતા આ વ્યસન માણસને આબાદ બનાવે છે। બીજા દુનિયાના વ્યસનો માણસને બરબાદ બનાવે છે। આ ભાગવત એ ભક્તિરૂપી વ્યસન છે।
जेने जेने आनु पान कर्यु छे ए आबाद बन्या छे। दुनियाना व्यसनो माणसने बर्बाद बनावे छे, पण व्यासजी एम कहे छे के आ जे व्यसन छे એ માણસને લીડર બનાવે છે, નિર્ભય બનાવે છે, આબાદ બનાવે છે। અને વ્યસની માણસ હોય એ તો આમય લીડર થાય। સામાન્ય દારૂ પીનારો માણસ હોય, એકાદ બોટલ જો વધારે થઈ જાય અને રસ્તેથી જતો હોય તો એવું સમજે કે મારા બાપનો જ રસ્તો છે। સામે ગમે આવે ને, દુનિયાના જે વ્યસનો છે એ માણસને બરબાદ કરે છે। એટલે વ્યાસજી કહે છે પીબત ભાગવતમ, આ ભાગવતનું તમે પાન કરો। આ ભાગવતમાં આમ તો ફળ હોય, એમાં આંબાનું ફળ હોય તો એમાંથી રસ કાઢી કેરી ગોટલો અને છાલ આપણે ફેંકી દઈએ છીએ, પણ આ ભાગવત એવું ફળ છે કે આમાં ત્યાજ્ય કોઈ જ વસ્તુ નથી, ફેંકવા જેવું કશું જ નથી। આ રસનું જે પાન કરે છે, આ રસનું પાન કર્યું જેને જેને કર્યું છે એ દુનિયામાં લીડર બન્યા છે। મીરાબાઈયાનું પાન કર્યું છે, એના હાથમાં ઝેરનો કટોરો આવ્યો તોય એને બીક ન લાગી। દુનિયાના વ્યસનો જો માણસને લીડર બનાવતા હોય તો આ તો પરમાત્મા સંબંધીનું વ્યસન છે। સામાન્ય મદ્ય પીનારો માણસ નિર્ભય અને લીડર થઈને ફરતો એક દ્રષ્ટાંત આપવામાં આવે છે કે એક મદ્યપાન કરેલો માણસ રસ્તેથી જતો હતો અને એ જ રસ્તામાં રાજા આવતો હતો। રાજા તો હાથીની અંબાડીએ બેઠો હતો। સામાન્ય રાજા આવે એટલે એના સેવકો બધા રસ્તો પહેલા સાફ કરે, એટલે પેલો હાથીની અંબાડીએ રાજા બેઠો હતો અને રસ્તેથી જતો હતો, એમાં એક દારૂ પીધેલો માણસ એની સામે આવી ગયો। પેલા સેવકો એને હાથ પકડી અને એક બાજુ ખસેડવા જાય છે, પેલો દારૂ પીધેલો માણસ એકદમ નશામાં હતો, બરોબર ચડેલી હતી, એટલે કે મારે રાજાનું કામ છે, એનો હાથ પકડી જબરજસ્તીથી એને એક બાજુ લઈ જવા જાય છે। ત્યાં પેલો જોરથી બૂમ પાડીને એમ કે મારે રાજાનું કામ છે, ને રાજાએ સાંભળી લીધું। રાજાએ કહ્યું કોણ છે, મારી સામે લાવો। હાથીની અંબાડીએ રાજા બેઠો હતો, પેલો નીચેથી હાથ લાંબો કરીને રાજાને એમ કે રાજન બોલ, તારે આ હાથી વેચવો છે, મારે હાથી ખરીદવો છે। રાજાએ પાર્ષદોને એમ કહ્યું કે આને પકડીને બંદીખાનામાં પૂરો ને આવતીકાલે રાજસભામાં એને હાજર કરો। એને અંદર પૂરી દીધો। બીજે દિવસે બપોરનો સમય મહેલની અંદર રાજસભા ભરાઈ અને પેલાને હાજર કરવામાં આવ્યો। પેલો તો ધ્રુજવા લાગ્યો, હાથ જોડીને ઊભો રહ્યો કે રાજન, રાજા કહે કે તું ગભરાઈશ નહીં, તને કોઈ દંડ આપવો નથી, તું બીશ નહીં, ગભરાઈશ નહીં, ગઈકાલે તું એમ કહેતો હતો કે મારે હાથી ખરીદવો છે, તો આપણે એનો સોદો કરીએ। અને ગભરાતા ગભરાતા ધ્રુજતા ધ્રુજતા પેલો હાથ જોડીને એમ કે રાજન, મેરી ક્યા હેસિયત હૈ, હાથી લેને વાલા તો કલ હી મર ચુકા, હાથી લેને વાલા કલ હી મર ચુકા, મારી શું તાકાત તમારી સામે હું હાથી ખરીદવા આવું।
जेने हाथी लेवो तो ज्या सुधी ए दारूनो मद्यनो नशो हतो त्या सुधी ए पावर हतो ए नशो उतरतानी साथे ज पावर पण उतरी गयो। आ जगतना नशा थी जो माणस ने आटलो पावर आवतो होय ए जो लीडर थई जतो होय तो भगवान वेदव्यास एम कहे छे के पीबत भागवतम रसमालयम मुह रहो रसिका भूवि भावुका। एक वक्त जे आ भागवत रसनु पान करे छे ए काळ कर्म ने माया थी पण बीतो नथी गभरातो नथी ए काळनी सामे मायानी सामे कर्मनी सामे पण बात भिड़े छे। એટલે આ ભાગવતજીનું પાન કરો મુહ રહો રસિકા ભૂવિ ભાવુકા આનું પાન કોણ કરી શકે ભાવ અને પ્રેમ હોય એ આનું પાન કરી શકે। ભાવ અને પ્રેમ ક્યાંથી જાગે નાસ્તિ બુદ્ધિ રયુક્તસ્ય પ્રેમ અને ભાવ હોય એ જ આ ભાગવતજીનું પાન કરી શકે। ભાગવત સાંભળજો ભાવથી રે ભાગવત સાંભળજો ભાવથી રે મોટો એનો મહિમા છે વાભતો મોટો એનો મહિમા છે વાભતો ભાગવત સાંભળજો I'm not afraid।
व्यास जी मंगलाचरण करी नैमिषारण्य तरफ आपने लई जाय छे, ज्या भारतवर्षना 88,000 ऋषि मुनिओ 1,000 वर्ष चाले एवं ब्रह्मसूत्र कहता सत्संग करवा माटे त्या बैठा छे। शौनकादिक ऋषिओ सुत पुराणी ने कहे छे, वयम तु न वितृप्याम उत्तम श्लोक विक्रमे यच्छृण्वताम रसज्ञानाम स्वादु स्वादु पदे पदे। भगवानना अवतारो तेमना चरित्रो ए सांभळी अने अमने थी आनंद थाय छे। एम थाय छे के चरित्रो सांभळ्या ज करिए परमेश्वरे जे अवतारो धारण कर्या छे एमना दिव्य चरित्रोनी गाथा अमने को। सुत पुराणी गुरुवंदना करी अने कथानो प्रारंभ करे छे, नारायणम नमस्कृत्य नरम चैव नरोत्तमम देवीम सरस्वतीम व्यासम ततो जय मुदीरयेत। भगवान नारायण ने वंदना करी छे, माँ सरस्वती ने वंदना करी, भगवान वेदव्यास ने वंदना करी अने सुत पुराणी कहे छे के मुनयः साधु गृष्टोयम भवद्भिर् लोकमंगलम यत् कृतः कृष्ण संप्रश्नो एनात्मा सुप्रसीदिति। आपे जे प्रश्नो पूछा छे ए लोक कल्याण माटेना प्रश्नो छे। परमेश्वरे जे अवतार धारण कर्या छे एना चरित्र हूँ आपने कहूँ छू। सुत पुराणी शौनकादिको ने प्रथम 24 अवतारनी कथा समझावे छे। भगवानना असंख्य अवतारो छे, अनेक अवतारो छे। परमेश्वरना अवतारोनी गणतरी करवी ये आपड़ा बुद्धि बहारनी वात छे, पण मुख्य अहिया भागवत जी मां 24 अवतारोनी गणतरी करी छे। वैष्णव भक्तो 24 अवतार मुख्य माने छे, जैन बंधुओ 24 तीर्थंकर माने छे। आ 24 नो जे आंकड़ो छे ने आगळ क्यारेक कथामां आवशे तो बतावीश, बहु अद्भुत छे। जो भगवान दत्तात्रेय पण पोताना जीवनमां 24 गुरु कर्या छे। आपणुं जे आ पांचभौतिक शरीर छे, आपणो जे आ देह छे, एमां पण 24 तत्व छे। 24 तत्वनो आ देह बन्यो छे। अहींया आपणे परमेश्वरना 24 अवतारोनी कथा जोईए। सौथी पहेला भगवाननो अवतार थयो छे सनत कुमार रूपे। ब्रह्मचर्यनो उपदेश आपवा माटे भगवान सनत कुमार रूपे थया। त्यार पछी पृथ्वीनो भार दूर करवा माटे अने पृथ्वीनो उद्धार करवा, पृथ्वीनी स्थापना करवा माटे भगवान वराह रूपे थया। भक्तिनो उपदेश आपवा भक्तिना प्रथम आचार्य रूपे, त्रीजा अवतार रूपे भगवान नारद रूपे थया। चौथा अवतार तपनो उपदेश करवा भगवान नरनारायण रूपे थया। त्यार पछी करदम अने देवहूति थकी ज्ञान वैराग्यनो समन्वय करी सांख्य शास्त्रनो उपदेश आपवा भगवान कपिल रूपे थया। छठा अवतार रूपे अत्रि अनुसया थकी प्रहलाद अलर्क अने यदु ने उपदेश आपवा माटे भगवान दत्तात्रेय रूपे थया। सातमा अवतार रूपे रुचि अने आकुति थकी यज्ञ नारायण रूपे प्रगट थया। त्यार पछी आठमा अवतार रूपे नाभि मेरु देवी थकी ऋषभदेव रूपे भगवान थया। त्यार पछी राजाओना धर्म बतावा माटे नवमा अवतार रूपे भगवान पृथु नारायण थया।
मनु अने सप्तर्षियोनु रक्षण करवा माटे भगवान मत्स्य रूपे दसमा उतारे थया छे। अग्यारमो कुर्म, बारमो धन्वंतरी अने तेरमो मोहिनी आ उतारो समुद्र मंथन में देवोनी रक्षा करवा माटे थया छे। त्यार पछी भक्त प्रहलाद नी रक्षा करवा भगवान नृसिंह रूपे प्रगट थया। कश्यप अने अदिति थकी निष्काम भक्ति नी आगळ भगवान नाना बनी जाय छे ए बतावा माटे भगवान वामन रूपे थया छे। सोळमो अवतार भगवान परशुराम उद्धट राजाओने दंड आपवा माटे थया। त्यार पछी सत्तरमो अवतार पराशर अने सत्यवती थकी वेदोनो विस्तार करवा माटे शास्त्रोनी रचना करवा माटे व्यास रूपे थया। अठारमो अवतार जगतने मर्यादा शिखवाडवा माटे मर्यादा पुरुषोत्तम भगवान राम रूपे थया। ओगणीस अने वीस भगवान बलराम अने कृष्ण रूपे थया। एकवीस भगवान बुद्ध। त्यार पछी बे अवतार अवांतर गणाय छे, एमां घणाना मतो जुदा जुदा छे। एक हंस रूपे अने हयग्रीव रूपे बे अवतार मानवामां आवे छे। अने केटलाक भक्तो ध्रुवने अने गजेन्द्रने जे हरि रूपे दर्शन आप्या ए पण 22 अने 23मो अवतार माने छे। अने छेल्लो 24मो अवतार भगवान कल्की रूपे थशे એવી આગાહી કરવામાં આવી છે। સુત પુરાણીએ આ 24 અવતારની કથા કહી એટલે શૌનકાદિકોએ હાથ જોડ્યા છે કે આપે જે પરમેશ્વરના અવતારો કયા બહુ સંક્ષેપમાં આપે વાત કરી, આજ કથા અમને વિસ્તારથી કહો। પ્રથમ સ્કંદની અંદર શૌનકાદિકોએ અનેક પ્રશ્નો પૂછ્યા છે અને એ પ્રશ્નોનું સમાધાન એટલે શ્રીમદ ભાગવત શાસ્ત્ર। ઘણા બધા પ્રશ્નો શૌનકાદિકોએ પૂછ્યા છે, એમાંથી થોડાક પ્રશ્નો આપણે જોઈએ। આપણને જેટલું યાદ રહે ને એટલું જોઈએ તો વધારે સારું, બધું જોવા જઈએ તો પછી બધું જ ભૂસાઈ જાય। સ્કૂલની અંદર હોશિયાર ટીચર જે હોય એ વિદ્યાર્થીની બુદ્ધિ જોઈ, એની કેપેસિટી જોઈ અને એને હોમવર્ક આપે છે। હવે એકી સાથે બધું જ હોમવર્ક આપી દે તો પેલો કશું જ કરી ના શકે, એટલે એની કેપેસિટી જોઈ અને એને હોમવર્ક આપવામાં આવે। કેમ આમાં તો એટલા બધા પ્રશ્નો છે, પણ હવે આપણી બધાની જે કેપેસિટી છે એ જોઈ અને મુખ્ય એમાંથી ત્રણ પ્રશ્નો છે એ તમને બતાવું છું। कृतवान संहिताने कृतवान संहिताने। શૌનકાદિકોએ પહેલો જ પ્રશ્ન પૂછ્યો છે કે આ ભાગવતજીની રચના કોણે કરી, ક્યારે કરી અને શાના માટે કરી। બહુ અદ્ભુત પ્રશ્ન છે। જે ગ્રંથને આપણે સાંભળવા બેઠા છે એની રચના શાના માટે થઈ, કોણે કરી, ક્યાં કરી, આ પહેલો પ્રશ્ન। બીજો પ્રશ્ન એ પૂછ્યો છે કે સુખદેવજી મહારાજ એ બ્રહ્મજ્ઞાની અને બ્રહ્મદ્રષ્ટા હતા, છતાં પણ
એમને આ ભાગવતજીનો પ્રચાર કેવી રીતે કર્યો? એમને તો કોઈ જરૂર નથી, બ્રહ્મ જ્ઞાની અને બ્રહ્મ દ્રષ્ટાને કોઈ ભાગવત ભણવાની, વેદ ઉપનિષદ ભણવાની જરૂર નથી, એમને કેવી રીતે આનો પ્રચાર કર્યો? ત્રીજો પ્રશ્ન, સ સમ્રાટ કસ્ય વા હેતો પાંડુનામ માનવર્ધનઃ પ્રાયોપવિષ્ટો ગંગાયામ અનાદૃત્ય ધીરાટ શ્રિયમ. પાંડવોનું માન વધારનાર ચક્રવર્તી મહારાજા પરીક્ષિતજીને શાપ કેમ થયો? અનશન વ્રત લઈ અને ગંગાના કિનારે શાના માટે બેઠા? પરીક્ષિત માટે એમ કહેવામાં આવે છે કે એ તો બ્રાહ્મણોને પૂછ્યા વગર કોઈ કામ કરતા નહોતા. પાંડવોનું માન વધારનાર એ પરીક્ષિતજીને શાપ કેમ થયો? આ ત્રીજો પ્રશ્ન. આવા તો અનેક પ્રશ્નો છે. પ્રથમ સ્કંદની અંદર મુખ્ય ત્રણ પ્રશ્નો છે. સુત પુરાણી શૌનકાદિકોને કહે છે કે તમારો પહેલો પ્રશ્ન એ હતો કે ભાગવતજીની રચના કોણે કરી, શાના માટે કરી અને ક્યાં કરી. સુત પુરાણીને અતિ આનંદ થયો છે કે મને ભાગવત ગ્રંથ કહેવાની તક મળી છે. આનંદિત થઈ અને સુતજી કહે છે કે હે શૌનકો, દ્વાપરે સમનુ પ્રાપ્તે તૃતીય યુગપર્યયે જાતઃ પરાશરાદ યોગી વાસવ્યામ કલયો હરે. પ્રથમ પ્રશ્નનું સમાધાન આપે છે કે ત્રીજો યુગ એટલે દ્વાપર યુગ. લગભગ દ્વાપર યુગના થોડા જ વર્ષો બાકી હતા. થોડા વર્ષ પછી કલિયુગનો પ્રારંભ થવાનો હતો. દ્વાપર અને કલિની સંધિમાં પરાશર અને સત્યવતી થકી એક બાળકનો જન્મ થયો. કૃષ્ણ દ્વીપમાં જન્મ થયો એટલે બાળકનું એક નામ રાખવામાં આવ્યું કૃષ્ણ દ્વૈપાયન. એ જ કૃષ્ણ દ્વૈપાયન બદ્રિકાશ્રમમાં ગયા, એક બોરડીના ઝાડવા નીચે બેસી બોર ખાઈ અને તપશ્ચર્યા કરી એટલે બીજું એમનું નામ પડ્યું બાદરાયણ. પરાશરના દીકરા હતા એટલે ત્રીજું એમનું નામ પડ્યું પારાશર્ય. પહેલું નામ કૃષ્ણ દ્વૈપાયન, બીજું નામ બાદરાયણ, ત્રીજું નામ પારાશર્ય. ત્યાર પછી બદ્રિકાશ્રમમાં રહી એમને વિચાર કર્યો કે થોડા સમય પછી કલિયુગનો પ્રારંભ થશે, વેદના અર્થને બધાએ સમજી ન શકે એટલે એ વેદને થોડો સરળ કરવા માટે એક વેદના ચાર ભાગ કર્યા. વેદના ચાર ભાગ થયા એટલે નામ પડ્યું વેદ વ્યાસ. વ્યાસ એટલે વિસ્તાર. વેદનો વિસ્તાર કર્યો એટલે નામ પડ્યું વેદવ્યાસ. એ ભગવાન વેદવ્યાસનો આશ્રમ બદ્રિકાશ્રમમાં, થોડેક બદ્રિકાશ્રમથી ઉપર મંદાકિની અને સરસ્વતીનો સંગમ છે, તે આજે પણ એ વ્યાસજીનો આશ્રમ મોજૂદ છે. બાજુમાં ભીમપુલ છે. ત્યાંથી પછી સરસ્વતી નદી ગુપ્ત થાય છે. મંદાકિની નામે ગંગા અને સરસ્વતીનો ત્યાં સંગમ છે અને એ આશ્રમમાં રહી ભગવાન વેદવ્યાસજીએ વેદના ચાર ભાગ કર્યા, 17 પુરાણોની રચના કરી. વેદના ચાર ભાગ કર્યા પછી તત્રક વેદ દ્રહ પૈલ સામગોર જૈમિની કવિ વૈશંપાયન એવૈકો નિષ્ણાતો યજુષામુત. ઋગ્વેદ એ પૈલ ઋષિને આપ્યો, સામવેદ એ જૈમિની ઋષિને આપ્યો,
यजुर्वेद ये वैशंपायन ऋषि ने आप्यो, अथर्व वेद अंगिरा ऋषि ने आप्यो, इतिहास पुराणानां पितामेरो महर्षण। सुत पुराणी कहे छे कि अने जे इतिहास कहता सत्तर पुराणों अने महाभारत ये मारा पिता रोमहर्षण ने शिखवाड़िया। व्यास जी ने एम कहेवे आटलू बधू मैं कर्यु एटले हवे कलियुगनी अंदर लोकोने शांति मळशे। थोड़ो टाइम थयो तो भगवान वेदव्यास ने ज अशांति थई, मन में अशांति थई एटले विचार करवा लाग्या कि मैं आटलू बधू कर्यु छता पण मने शांति नथी। शांति नो उपाय शोधवा लाग्या, विचार कर्यो कि कोई संत जो मड़ी जाए तो ये साचो मार्ग बतावे। संत ने सर्जनहार कहता भगवान, एने शोधवानी जरूर नथी, ए क्यारे मड़े छे, संतनु मिलन क्यारे थाय। तमे पोते संत बनी जाओ तो आपोआप संत ने सर्जनहार सामेथी आवे छे। शबरी राम ने शोधवा नोती गई, राम शबरी ने शोधता शोधता एना आश्रम सुधी गया था। प्रथम स्कंदना अंतिम भाग में कथा आवशे, परीक्षित सुखदेव जी ने शोधवा नोता गया, सुखदेव जी परीक्षित जी ने शोधता शोधता गंगाना किनारे आया था। अहीं व्यासजीना मन में शांति थई, व्यासजी ने एम संकल्प थयो कोई जो संत आवे तो मने साचो मार्ग बतावे, साचो रस्तो बतावे। संकल्प करतानी साथे ज नारद जी ते आया छे। नारायण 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 करता करता नारद जी व्यासजी ना आश्रम में आया छे। भगवान व्यासजीए नारद जी नु आतिथ्य सत्कार कर्यो छे। नारद जी हाथ जोड़ी ने कहे छे के प्रभु आप कई चिंता में देखाओ छो। व्यास जी कहे के नारद तमारू अनुमान साचू छे, मैं एटली बड़ी मेहनत करी, मैं एटलू बधु कर्यु, एक वेद ना चार भाग कर्या, पुराणों नी रचना करी, आटलू बधु कर्या छता पण मनमा मने संतोष नथी, मनमा शांति नथी। नारद जी कहे छे के प्रभु माफ करजो, पण आपे जे काई कर्यु छे ए कष्ट साध्य छे। लांबा समय सुधी साधना करे छता पण जीवात्मा ने साध्य न थाय एवू आपे कर्यु छे। प्रभु आगळ जता एवो भयानक समय आवानो छे, कलियुगनो प्रारंभ थता एक तो मनुष्यनी आवडता एकदम टूकी थशे, आळस प्रमाद मोह माया ममतामां फसायेलो आ जीव ब्रह्मसूत्र व्यास सूत्र एने शुं समजी शके। कलियुगनो मानवी जेनी पासे टाइम नथी ए वेद अने उपनिषदना अर्थने क्यांथी समजी शके। आपे जे काई कर्यू छे ए कष्ट साध्य छे, सरलताथी भगवान मळे एवू काई करो। नारद जी कहे छे हे प्रभु बीजा बधाईनी वात जवा दो, मारी पोतानी ज वात हुं तमने करू, सरलताथी भगवान मळे ए उपाय मारा जीवन उपरथी हुं तमने बताऊ। अने नारद जीए पोताना आगला जन्म ने एटले पूर्वनो इतिहास कयो। नारद जी व्यास जी ने कहे छे के कलियुगनी अंदर भगवाननी कथा कीर्तन भक्ति सिवाय तरवानो बीजो कोई उपाय नथी। घोर कलियुगमां माणस एक पगे उभो रही अने माळा करे ए शक्य नथी। पूर्वे जेम मोटा मोटा राजाओ महल छोड़ी राज्य छोड़ी जंगल में जाइ झूपड़ू बांधी ने रहता, ये कलियुग माटे शक्य नथी।
यज्ञ यागादिक ए कलियुग माटे शक्य नथी। अने आपने देखाय छे कि यज्ञ में बेसवानुं थाय, हवे पहला ज आपणे ब्राह्मण ने कही दिए के विधि थोड़ो टूकावो जो, पहला ज आपणे पूछे केटला कलाक थशे, महापूजानी वात केटला 3 कलाक, नहीं स्वामी 2 कलाक में नहीं पते। यज्ञ यागादिक ए कलियुग माटे अशक्य छे, दुर्लभ छे। आड़स प्रमाद मा फसायेलो आ जीव ब्रह्म सूत्र योग सूत्र धर्मनी व्याख्या ने वर्णाश्रमना धर्मने समझी नहीं शके। एटले कलियुगनी अंदर कृष्ण कथा अने भगवाननु कीर्तन ए सौथी श्रेष्ठ छे। धन है भाई निर्धन को धनवान बना दे, नाम ही नर को नारायण की एक पहचान करा दे, एक पहचान करा दे। मतलब एक है राम कहे यहाँ, मतलब एक है राम कहे यहाँ, कोई कहे रहमान मनवा फुले हरि का नाम, हो समझे रेत के महल बनाए,
नारद जी व्यास जी ने समझावे छे आ सर्व साधनोनु जे फळ छे ए परमेश्वरनी कथा ने कीर्तन छे। हुं मारी ज तमने वात करूं, एक दासी पुत्र माथी आटली मोटी पदवी ने हूँ जे पाम्यो छू, मारा पूर्वजन्मनी गाथा हूँ तमने कहूँ। हूँ एक दासी पुत्र हतो, अहम पुरातीत भवे भवम मुने दास्यास्तु कश्चाश्चन वेदवादिना। पूर्व जन्मनी अंदर हूँ एक दासी पुत्र हतो, बाल्य अवस्था में मारा पिता नु मृत्यु थयो, 6-7 वर्षनी मारी उमर हशे। मारी माता एक पवित्र ब्राह्मण ने त्या घरकाम करवा माटे रहता, ले हुई साथे रहू। ब्राह्मण बहु पवित्र हता, धार्मिक हता, दर वर्षे चातुर्मास मा 4 महीना सुधी साधु संतो इमना घरे रे, रोज कथा वार्ता थाय। चातुर्मास आवे, संतो आवे, એટલે મને અને મારી માને વિશેષ આનંદ થાય। 4 મહિના સુધી આ ભૂદેવ બ્રાહ્મણને ત્યાં હું કામ કરું, સાથે સાથે સંતોની સેવા થશે, કથા વાર્તા સાંભળવા મળશે, એટલે અમને મા દીકરાને બહુ આનંદ થતો। એક વર્ષે ચાતુર્માસનો પ્રારંભ થયો, સંતો આવ્યા, રોજ સંતો સવાર સાંજ કથા વાર્તા કરે। મારી વય લગભગ 6-7 વર્ષની હશે, હું પણ કથામાં જઈ અને આગળ જઈને બેસું। સંતોને એટલો બધો આનંદ થાય, એક તો હું નાનો હતો, મને એવું લાગતું કે મને જે ભાષામાં સમજાય, કાલી ઘેલી ભાષામાં એ સંતો કથા કરતા મને બહુ આનંદ આવતો। 4 મહિના સુધી મેં કથા સાંભળી, 4 મહિના પૂરા થયા, સંતો જવા માટે તૈયાર થયા, હું પણ સંતોની સાથે જવા માટે તૈયાર થયો। સંતોએ મારા માથે હાથ મૂકીને એમ કહ્યું કે બેટા, તારી માં એકલી છે, તું ઘરે રે। ત્યારે મેં એમ કહ્યું કે તમે કથામાં એમ કહ્યું તું કે ભગવાનના ભજનમાં જે વિઘ્ન કરે, વિક્ષેપ કરે, એનો ત્યાગ કરવો। મને એવું લાગે છે કે હું ભજન કરવા બેસીશ તો મારી માં વિઘ્ન કરશે, હું નાનો છું, એટલે ભગવાનને બદલે મને મારી માંમાં હેત વધારે થશે। જો એ માનો ત્યાગ કરી દઉં, તમારી સાથે આવું તો ભગવાન ભજાય। સંતોએ મને ખૂબ સમજાયો, ના પાડી। સંતો એવું કહ્યું કે એક કામ કર, તને અમે એક મંત્ર આપીએ, એ મંત્રનો જાપ કર, જરૂર તને ભગવાનના દર્શન થશે। નમો ભગવતે તુભ્યં વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્ન નિરુદ્ધાય નમઃ સંકર્ષણાય ચ। આ વાસુદેવ ગાયત્રી મંત્ર આપ્યો, કહ્યું કે આનો જાપ કરજે, તને ચોક્કસ ભગવાનના દર્શન થશે। ભગવાનનું નામ લેવું, મંત્રનો જાપ કરવો, એનાથી મન પવિત્ર થાય છે, મન શુદ્ધ થાય છે। સંતોએ મનને પાણી જેવું કહ્યું છે,
मन केवू छे पाणी जेवू छे एने मजबूत करवा माटे मंत्रनी जरूर छे। पाणी जीवी उपमा एटला माटे आपवामां आवी के पाणी छे એ નીચા ઢાળ તરફ આપોઆપ જાય છે। વરસાદ પડે અગાશીમાં પાણી પડે એને નીચે લાવવા માટે કઈ મહેનત કરવી પડે એની મેતે આવે। ડુંગરા ઉપર વરસાદ પડે એ પાણી આપોઆપ નીચે આવે, પણ નીચેથી જો ઉપર ચડાવવું હોય તો એને પંપની જરૂર પડે, મોટરની જરૂર પડે। પાણીને ઉપર લઈ જવા માટે યંત્રની જરૂર પડે છે, એમ મનને ઉપર લઈ જવા માટે મંત્રની જરૂર છે। પાણી જેમ હલકી વસ્તુમાં કે તા નીચાણમાં આપોઆપ દોડે છે, એમ મન પણ હલકી વસ્તુઓ તરફ આકર્ષાય છે। ટીવી જોવામાં જેટલો આનંદ આવે એટલો કથામાં આવે। 3 કલાક ઓનલાઈન કથા સાંભળીએ, વચ્ચે કેટલી વખત બંધ કરીને પાછા ચાલુ કરીએ, બંધ કરીને પાછા ચાલુ કરીએ, અને ક્રિકેટ મેચ ચાલતી હોય તો જમવાની થાળી ટીવી પાસે મગાવીએ। મન હલકી વસ્તુઓમાં જેવું ચોટે છે, કેતા સંસારના પદાર્થોમાં જેવું ચોટે છે, એવું આધ્યાત્મિક માર્ગમાં જો તમે એને મંત્રથી મજબૂત કરશો તો જેમ સંસારમાં ચોટે છે એમ જ પરમેશ્વરમાં પણ ચોટશે। એટલે સંતોએ કહ્યું કે બેટા આ મંત્રનો તું જપ કરજે। મંત્રનો જપ કરવો એ મહત્વનું છે, ગણવા એ મહત્વનું નથી। માળા કેટલી કરવી એ મહત્વનું નથી, કેવી કરીએ એ મહત્વનું છે। મહારાજે મુક્તાનંદ સ્વામીને પૂછ્યું કેટલી માળા કરો છો? સ્વામી કે માંડ માંડ 60 માળા પૂરી થાય છે। બીજા બધા એમનાથી નાના સંતો હતા, કોઈ 100 કરે, 200 કરે, 300 કરે, 500 માળા કરે એવા હતા, અને મુક્તાનંદ સ્વામી જેવા વડીલ એ ફક્ત 60 માળા કરે, એ માંડ માંડ પૂરી થાય। પણ એ જે માળા કરતા હતા એવી માળા જો એક થાય ને તો એ આપણો બેડો પાર થઈ જાય। વંદુના પદમાં જે ભગવાનના અવયવોનું વર્ણન કર્યું છે, પરમેશ્વરની મૂર્તિનું વર્ણન કર્યું છે, સ્વામી એમ કે મહારાજ આપની મૂર્તિ નખથી શિખા પર્યંત ધ્યાન કરું ત્યારે એક મણકો આગળ જાય। ખાલી સ્વામિનારાયણ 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 એવું નહીં, ઘણી વખત આવેશમાં આવી અને આપણે નિયમ લઈ લઈએ કે ચાતુર્માસ આવે છે ને ચલો રોજની 100 માળા કરીશ, પછી એ માળા કેવી થાય? એક બ્રાહ્મણને પૂછવામાં આવ્યું કે તમે ગાયત્રી મંત્રની કેટલી માળા કરો છો? તો કે રોજે 50 માળા કરું છું। કેટલો ટાઈમ લાગે છે? તો કે 15 મિનિટ। હવે એ કેવી રીતે માળા થતી હશે? એક માળા કરવામાં 10 થી 15 મિનિટ થાય, હવે એનો કોઈ ગાયત્રી મંત્ર જુદો હશે। તો કે કયો ગાયત્રી મંત્ર બોલો? તો કે જે ગાયત્રી મંત્ર શાસ્ત્રમાં છે એ જ, ઓમ ભૂર્ભુવ સ્વત તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્। હવે આટલો મોટો આ મંત્ર છે, કેવી રીતે માળા પૂરી થાય? તો કે બસ આ માળા આમ લઉં અને આમ ફેરવું, હવે આ તો 500 થઈ જાય। ઘણી વખત આવેશમાં આવી આપણે બીજાનું જોઈ અને ફલાણાએ 50 માળા તો હું 100 માળા કરીશ, પછી એ માળા કેવી થાય? ભાગ મણકા મણકો આવ્યો, ભાગ મણકા ક્યારે પૂરી થાય? જપ
गणवा करता करवा ए महत्वनु छे। पूजा मा 20 माळा 25 माळा करवी ए महत्वनु नथी। हूँ कहूँ तमे फक्त 5 माळा करो, पण जे रीते मुक्तानंद स्वामी करता हता, भगवानना मूर्तिनु चिंतन करी अने 5 माळा करशो ने आखा दिवस मा, तोय बेड़ो पार थई जशे। आनो पाछा कोई ऊंधो अर्थ ना लेता कि स्वामी ए तो 5 ज कीधु छे एटले आपणे वधारे हुं काम करवी। आमां तो घणाने छटक बारी ज जोईए, कथामां कह्युं तुं ने आपणे शुं काम छे वधारे करीने। वधारे करता हशे एने वंदन छे, एने प्रणाम छे, पण मारो कहेवानो भावार्थ ए छे कि माळा केवी रीते करवी। वधारे माळा करवाथी वधारे फळ मळी जाय एवुं नथी। जे आपणे जप करीए छे, माळा करीए छे, भगवानी मूर्तिने लक्ष्यमां राखी, अनुसंधान राखी, अने जे जप करवामां आवे, पाठ करवामां आवे, एनुं ज फळ यथार्थ मळे छे। नारदजी पोताना पूर्वनो इतिहास बतावे छे कि हे प्रभु, संतोए मने आ मंत्र आप्यो, ओम नमो भगवते तुभ्यं वासुदेवाय धीमहि प्रद्युम्न निरुद्धाय नमः संकर्षणाय च। कहू कि आ मंत्र नो पाठ करजे, चोक्कस भगवान ना तने दर्शन थशे। मंत्र आपी अने संतो चालता थया। मने दुख घणुं थयुं, पण संतोनी आज्ञा हती के तारी माने तारा सिवाय कोई आधार नथी, तारी मानी सेवा करजे, भगवान राजी थशे, एटले हुं मानी पासे रह्यो। धीरे धीरे समय जता जता एकदा निर्गतो गेहात दुहंती निशिगांपथि सर्पो दशात पदा पृष्टः कृपणां कालचोदित। एक दिवसे सांजना समय मारी माँ गौशाळामां गौदोहन करती हती, गायनी सेवा करती हती, एमां सर्पदंशथी मारी मातानुं मृत्यु थयुं। मने समाचार मळ्या, मने दुख पण न थयुं ने आनंद पण न थयो, हर्ष शोकथी हूँ पर थयेलो। माताना अंतिम क्रियाना तमाम कार्यो करी, अग्नि संस्कार आदि करी, 13 दिवस सुधीनो विधि पूर्ण करी, अने घरनो गामनो त्याग करी तीर्थयात्रा करवा माटे हूँ निकळ्यो। 12 वर्ष सुधी अनेक तीर्थोमां विचरण कर्युं, छेल्ले गंगाना किनारे आयो। 12 वर्ष सुधी तीर्थयात्रा करता संतोए आपेल जे मंत्र एनो जाप करूँ अने तीर्थयात्रा करूँ। छेल्ले गंगाना किनारे जारे आयो छु, आँख बंद करो तो मने हृदयनी अंदर राधा ने कृष्णना दर्शन थाय। आँख बंद करूँ परमेश्वरना दर्शन थाय। मने अनुभव थवा लाग्यो कि हूँ आ देहथी अलग छु, आत्मा स्वरूपे जारे थऊ त्यारे भगवानना दर्शन थाय। हृदय गोकुणनी अंदर दर्शन थता एज भगवानने उघाड़ा नेत्रे प्रत्यक्ष मने क्यारे दर्शन थाय। हूँ चिंतित थयो कि जे प्रभुना जे भगवानना दर्शन मने हृदय में थाय छे ए प्रत्यक्ष क्यारे थाय। ए वक्ते आकाशवाणी थई, आकाशवाणी एम कह्युं कि आ जन्ममां तमने उघाड़ा नेत्रे दर्शन नहीं थाय, आ देहनो तमे त्याग करो, पछी तमने जे देह मळशे 24 कलाक उघाड़ा आँखे तमने भगवानना दर्शन थशे। एज गंगाना किनारे अवशेष जीवन में व्यतीत कर्युं, अंत समय आवता त्याज में देहनो त्याग कर्यो। अने हे प्रभु, ए 4 महीना में जे कथा सांभळेली एना प्रतापे बीजो मारो जे अवतार थयो ए ब्रह्माजीना 10 मानस पुत्रो, एमां हूँ एक बन्यो।
ब्रह्मा जी थकी मारी उत्पत्ति थई, नाम पाड़वामां आव्यु नारद, देव दत्त मिमां वेणाम, स्वर ब्रह्म विभूषिताम, मूर्छयित्वा हरि कथाम, गायमानश्चराम्यहम्। जन्म थतानी साथे ज मारी उत्पत्ति थतानी साथे ज देवताओए मने आ वीणा आपी छे, बधाए मने वरदान आप्यु, आ वीणा हूँ ज्या वगाड़ू छु, ज्या भी विचरण करू छु, मूर्छयित्वा हरि कथाम, जारे मारी इच्छा थाय त्यारे उघाड़ी आँखे मने भगवान ना दर्शन थाय। बंद आँख होय आँख खोलू त्या भगवान ना मने प्रत्यक्ष दर्शन थाय, आ वीणा ने वगाड़ू छू अने नारायण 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 एवं गान करू छू। नारद जी भगवान वेदव्यास जी ने कहे छे के प्रभु आ बधो ज जे चमत्कार छे એ કેવળ ને કેવળ ચાર મહિના જે ચરિત્રો સાંભળ્યા, ભગવાનની કથા સાંભળી, એના પ્રતાપે હું એક દાસી પુત્રમાંથી નારદ બન્યો છું। પરમેશ્વરના ભજનથી હું આવી મોટી પદવીને પામ્યો છું। ભગવાનના ભજનથી કેતા કથા અને કીર્તનથી હું આ આવી મોટી પદવીને પામ્યો છું। તમે જે બધું કર્યું છે, તમે એવા ગ્રંથની રચના કરો, તમે એવા શાસ્ત્રની રચના કરો કે જેમાં પરમેશ્વરના ચરિત્રો ભરપૂર થાય, જીવાત્માને મારા જેવી સ્થિતિ પ્રાપ્ત થાય। હું કઈ એક પગે ઉભો રહીને તપ કરવા ગયો નહોતો, ચાર મહિના કથા સાંભળી અને એનાથી હું આ પદવીને પામ્યો છું। આપની જે અશાંતિ છે એ આવું કંઈક કરો તો દૂર થશે। વ્યાસજી હાથ જોડ્યા છે, વ્યાસજી નારદજીને પૂછ્યું કે તો મારે શું કરવું? નારદજીએ ભગવાન વ્યાસજીને ચતુશ્લોકી ભાગવત આપ્યું છે, કહ્યું છે આનો વિસ્તાર કરો। વ્યાસજી એમ કે નારદજી એક કામ કરો, તમે મારી સામે બેસો, તમે બોલો અને હું લખું એવો ગ્રંથ આપણે બનાવીએ। નારદજી કે એમ નહીં, હું બોલીશ ને તમે લખશો એનો મહિમા નહીં વધે। ભાગવત એ સમાધિ ભાષાનો ગ્રંથ છે, સમાધિમાં ભગવાન વેદવ્યાસને જે દેખાયું છે એને શબ્દ દેહ આપ્યો છે। હું તમને જે ચતુશ્લોકી ભાગવત આપું, પછી તમને જે યોગ્ય લાગે, જે હૃદયમાં દેખાય એ તમે લખજો। ચતુશ્લોકી ભાગવત આપી નારદજી ત્યાંથી વિદાય થયા છે। ભગવાન વેદવ્યાસ પોતાના નેત્ર બંધ કરી અને પોતાના હૃદય ગોકુળની અંદર ભગવાન શ્રી કૃષ્ણને ધારણ કર્યા છે અને હૃદયમાં જે દેખાયું છે એને શબ્દ દેહ આપ્યો છે, એટલે નામ પડ્યું છે ભાગવત। ભાગવત એ સમાધિ ભાષાનો ગ્રંથ છે, સમાધિમાં જે દેખાયું એ લખ્યું છે, હૃદયમાં જે દેખાયું છે એ લખ્યું છે। આવો જ એક પ્રસંગ એકનાથ રામાયણ છે, એકનાથી રામાયણમાં આવે છે। એકનાથ મહારાજ રામાયણ લખવા માટે બેઠા, રામાયણ લખતા લખતા લંકાનું વર્ણન કરે છે, જે અશોક વાટિકામાં સીતા મૈયા વૃક્ષ નીચે બેઠા છે એનું વર્ણન કરતા કરતા એકનાથ મહારાજે એમ લખ્યું કે સીતા મૈયા જે વૃક્ષ નીચે બેઠા છે એ વૃક્ષના ફૂલ સફેદ છે। હનુમાનજી મહારાજ ત્યાં
આમ કહેવાય છે કે જ્યાં રામકથા થતી હોય, જ્યાં રામકથા થતી હોય ત્યાં હનુમાનજી પ્રત્યક્ષ બેઠા હોય છે. હનુમાનજી પ્રગટ થયા, એકનાથ મહારાજને એમ કે અહીંયા તમે આ ખોટું લખો છો. એકનાથ મહારાજ કે હું ખોટું ન લખું, જે મને દેખાયું છે. હનુમાનજી કહે તને દેખાય છે, હું તો ત્યાં જઈને આવ્યો છું. ફૂલ લાલ છે, હું ત્યાં જઈને આવ્યો છું. એકનાથ મહારાજ કે હું માનું જ નહીં, મને હૃદયમાં જે દેખાય છે એ હું લખું છું. મને એ વૃક્ષના ફૂલ સફેદ દેખાય છે એટલે હું સફેદ લખી. હનુમાનજી કે પણ એ ખોટું લખવા ન દઉં, હું અશોક વાટિકામાં જઈને આવ્યો છું. વૃક્ષના ફૂલ લાલ છે, રક્તવર્ણના છે. બંને જણા ઝઘડવા લાગ્યા. બંને નક્કી કર્યું કે એક કામ કરીએ, આપણે સીતા મૈયાને જઈને પૂછીએ. મને હૃદયમાં દેખાય છે, તમે ત્યાં એક વખત જઈને આવ્યા છો, પણ સીતાજી ઘણા દિવસ સુધી વૃક્ષ નીચે રોકાય એટલે એમને ખબર હશે. એટલે બંને જણા ઝઘડો લઈને ગયા સીતા મૈયા પાસે. એક બાજુ હનુમાનજી મહારાજ ને બીજી બાજુ એકનાથ મહારાજ. બંને સીતા મૈયાને સવાલ કરે કે તમે અશોક વાટિકામાં જે વૃક્ષ નીચે બેઠા હતા એ ઝાડના ફૂલ કેવા હતા? બંને પહેલા કહ્યું નહીં, બંને નક્કી કર્યું કે જો આપણે કહી દેશું તો સીતા મૈયાને ખબર પડશે કે હનુમાનજીનો મત શું છે ને એકનાથ મહારાજનો શું છે. એટલે ડાયરેક્ટ એવું પૂછો કે તમે જે વૃક્ષ નીચે હતા એના પુષ્પ કેવા હતા? એટલે સીતા મૈયાએ કહ્યું કે હું જે વૃક્ષ નીચે હતી એના ફૂલ શ્યામ વર્ણના હતા. એકનાથ મહારાજ અને હનુમાનજી મહારાજ વિચાર કરે, આપણા બેનો ઝઘડો મટતો નથી, અને આ મૈયાએ વળી ત્રીજી વાત કરી. મૈયા કહે એ વૃક્ષના પુષ્પ શ્યામ વર્ણના હતા. હવે બેનો ડખો મટતો નતો તો આ મૈયાએ વળી ત્રીજી વાત કરી. હનુમાનજી કહે નહીં મૈયા, આપકી કોઈ ભૂલ હૈ, એ વૃક્ષના ફૂલ રક્તવર્ણના હતા. એકનાથ મહારાજ કહે નહીં, એ વૃક્ષના ફૂલ સફેદ હતા. હવે આનો નિર્ણય કરે કોણ? ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામ હસતા હતા. આ બધો ડખો ગયો લક્ષ્મણજી પાસે. લક્ષ્મણજીને પૂછવામાં આવ્યું કે ફૂલ કેવા હતા? હનુમાનજી કહે લાલ હતા, એકનાથ મહારાજ કહે સફેદ હતા, અને મૈયા કહે કે શ્યામ હતા. લક્ષ્મણજી એમ કહ્યું કે તમારા ત્રણેયની વાત સાચી છે, ફૂલ લાલ પણ હતા, સફેદ પણ હતા, અને શ્યામ પણ હતા. હનુમાનજી કહે કે લખન, આવી રીતે ભીનું ના સંખેલશો, તમારે નિર્ણય કરવાનો છે, જે હોય એ સાચું કહો. તમને એમ કે લાલ કહીશ તો મૈયાને ખોટું લાગશે, ને શ્યામ કહીશ તો હનુમાનજીને ખોટું લાગશે, એકનાથ મહારાજને ખોટું લાગશે. તમે જે સાચું હોય એ કહો. લક્ષ્મણજી કહે હું સાચું જ કહું છું, અશોક વાટિકામાં જે વૃક્ષ હતું એના ફૂલ સીતા મૈયા એમ કે શ્યામ હતા, એ બરોબર છે. હનુમાનજી કે રક્ત હતા, એ બરોબર છે. અને એકનાથ મહારાજ કે સફેદ હતા, એ વાત પણ બરોબર છે. એ કેવી રીતે શક્ય બની શકે? હવે આ ઝાડવું એક, એને કેમ ત્રણેય કલરના ફૂલ આવે, સફેદ, લાલ અને શ્યામ? લક્ષ્મણજીએ ત્રણેયનું સમાધાન કર્યું છે. ત્રણેયને એમ કહ્યું છે કે જો એકનાથ મહારાજ, તમે ગ્રંથ લખવા જ્યારે બેઠા છો ત્યારે તમારા હૃદયની અંદર સત્વગુણ પ્રધાન છે, સત્વગુણ વર્તે છે. તમે શાંત હૃદયની અંદર ભગવાનને ધારણ કરી અને આ ગ્રંથ લખો છો એટલે તમારું હૃદય સત્વગુણથી ભરેલું છે, સત્વગુણમાં સફેદ દેખાય એટલે તમને એ ફૂલ સફેદ દેખાય છે. અને હનુમાનજી મહારાજ, તમે જે વખતે લંકામાં ગયા એ રાવણનો ત્રાસ જોઈ
અને તમારામાં એવો ક્રોધ વ્યાપ્યો, તમારા નેત્ર લાલ ચોળ થયા, તમને આ ફૂલ નહીં આખી લંકા તમને રક્તવર્ણની લાગતી હતી। તમારો ક્રોધ એટલો બધો વ્યાપેલો હતો કે બધું જ તમને રક્તવર્ણ લાલ દેખાતું હતું। તમારા નેત્રમાં એવો ક્રોધ ભરાયેલો એટલે તમને ફૂલ લાલ દેખાયા। અને સીતા મૈયાને લખન કહે છે કે મૈયા, આપની દ્રષ્ટિમાં કાયમને માટે ભગવાન રામ રહ્યા છે। રામ એ શ્યામ વર્ણના છે એટલે આપને ફૂલ શ્યામ દેખાયા। હકીકતમાં ફૂલ કેવા છે એ મને ખબર નથી, પણ તમારી જેવી દ્રષ્ટિ હતી એવું તમને દેખાયું। દ્રષ્ટાંતનો સિદ્ધાંત કહેવાનો ભાવાર્થ, સમાધિમાં જે દેખાયું એને શબ્દ દેહ આપ્યો છે, એ ચાર શ્લોકનો વિસ્તાર ભગવાન વેદવ્યાસજીએ કર્યો છે। 12 સ્કંદ બનાયા, 335 અધ્યાય અને 18,000 શ્લોક। શૌનકાદિકોના પહેલો પ્રશ્ન હતો, ભાગવતજીની રચના કોણે, ક્યાં અને ક્યારે કરી? તો ભાગવતજીની રચના દ્વાપર અને કલીના સંધિમાં ભગવાન વેદવ્યાસજીએ બદ્રિકાશ્રમમાં મંદાકિની અને સરસ્વતીનો જ્યાં સંગમ છે વ્યાસ આશ્રમમાં રહી આની રચના કરી છે। પહેલા પ્રશ્નનું સમાધાન કરવામાં આવ્યું છે, બીજો પ્રશ્ન કર્યો છે। બીજા પ્રશ્નનું સમાધાન કરીએ એ પહેલાં 5-1 મિનિટ માટે પરમેશ્વરનું નામસ્મરણ કરીએ, ત્યારબાદ બીજા પ્રશ્નનું સમાધાન। ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધારમણ હરિ માધવ બોલો, રાધારમણ હરિ માધવ બોલો, ગોવિંદ બોલો ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો। ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો, રાધારમણ હરિ માધવ બોલો, રાધારમણ હરિ માધવ બોલો, ગોવિંદ બોલો હરિ રાધારમણ હરિ માધવ બોલો, રાધારમણ હરિ માધવ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો ગોપાલ બોલો। હરિ બોલો,
गोविंद बोलो हरि गोपाल बोलो हरे कृष्णा हरे कृष्णा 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 हरे भागवत जीना प्रथम स्कंदमा मध्य भागमा शौनकादिको नो जे बीजो प्रश्न हतो सुखदेव जी महाराजे केवी रीते आनो प्रचार कर्यो केता भागवत जी प्रत्ये एमने आकर्षण केवी रीते थयु એ પોતે તો બ્રહ્મ જ્ઞાની અને બ્રહ્મ દ્રષ્ટા હતા
ब्रह्म दृष्टा होय एने कोई वस्तु में आकर्षण न थाय, क्याय एने मोह न थाय, ममता न थाय। सुखदेव जी महाराज ने आमा आकर्षण केवी रीते थयो? सुत पुराणी एनु समाधान करे छे। सुत पुराणी बोले छे के हे शौनकादिक, भागवत जी ना रचयितानी कथा में तमने कही, प्रथम वक्ता शुकाचार्यनी कथा तमने कहूं। भागवत जी नी रचना कर्या पछी व्यास जी ने चिंता थई कि आ भागवत हूँ कोने आपू? वृद्धावस्था में उत्रेषणानी पुत्रनी इच्छा जागी। भगवान वेदव्यास गया भगवान शिव पासे। शिव ने एम कहे छे के मने इच्छा थई छे, मारे पुत्र जुए छे। भगवान शिव के मारी पासे तमे आया कीधो तो तमारो बाप बन दीकरो ना बनो। व्यास जी के मारे तो तमने दीकरा तरीके लावा छे, दीकरो बनावो छे। भगवान व्यास जी ना केवा थी भोलेनाथ तैयार थया। ठीक छे, हूँ तमारे त्या दीकरो बनी ने आऊ। एक शर्त, तमारी पासे जे ज्ञान छे ज्ञान मने आपवू पड़शे। भगवान वेदव्यासे कहू के दीकरा बनी ने आवशो तो मारी पासे जेटलू ज्ञान छे बधुज ज्ञान हूँ तमने आपीश। व्यास जी आश्रम में आया छे, गुरु माता ने गर्भ रह्यो छे, भागवत कार्य बतावे छे। नियम प्रमाणे नौ मास पूर्ण थया, प्रसूति न थई, एक वर्ष थयु, बे वर्ष थया, त्रण वर्ष थया, जोत जोता मां 12 वर्ष व्यतीत थई गया। व्यास जी उदर मां रहेला बाड़क ने एम कहे के बेटा, बाहर आया वगर छुटको नथी। अंदर थी अवाज आयो कि पिताजी, बाहर आवो तो मायानो योग थशे। व्यासजी वचन आप्यू कि जाओ, तमे बाहर आवशो एटले समग्र विश्वनी माया ने हूँ एटलो समय बंद करीश, थोबी दईश। बीजी शर्यत ए करी के बाहर निकलतानी साथे ज हूँ घरनो त्याग करी अने वनमां जईश। व्यासजीए बधी ज शर्यतो मान्य राखी। 16 वर्षनी वये माताना गर्भमांथी सुखदेवजी बहार निकळ्या छे। बहार निकळतानी साथे ज घरनो त्याग करी अने वननी वाटे दोड़वा लाग्या छे। पुत्र मोहथी व्यासजी पाछळ दोड्या। आपणे गई काले कथा सांभळी गया, निराश थई व्यास पाछा पोताना आश्रम में आया छे। सुखदेव जी महाराज गंधमादन पर्वत उपर जई अने आराधना करवा लाग्या छे। व्यास जी नी जे चिंता हती ए चिंता दूर न थई। व्यास जी नक्की कर्यु के आ भागवत ग्रंथ हूँ कोने आपू? चारे बाजू दृष्टि करी, छल्ले पोताना दीकरा उपर दृष्टि स्थिर थई के आ ग्रंथनो अधिकारी, आनो लायक मारो दीकरो शुक छे, एना शिवाय कोई आ ग्रंथने पचावी नहीं सके, एने बोलावो केम? व्याज्ये एक युक्ति करी, पोताना शिष्योने बोलावीने एम कह्यु के हूँ तमने बे मंत्र भणावु, पण शरत एटली कि ए बे मंत्र तमारे अर्धा अर्धा बोलवाना। युक्ति करी, जेम नानू बाळक रमतू होय, जम्मानो टाइम थाय, माँ बूमो पाड़े, बेटा जम्मा चाल, पण
રમવામાં એવું મસ્ત હોય કે જમવા આવે નહીં. પછી માં ઊભી થાય અને પરાણે શીરાનો એક કોળિયો એના મોઢામાં મૂકે, એને ગળ્યો લાગે ગમે એટલે તરત રમવાનું છોડી અને જમવા માટે આવે. વ્યાજજી એવી જ કંઈક યુક્તિ કરી, આ ભાગવત ગ્રંથમાંથી બે મંત્રો કાઢ્યા, પોતાના શિષ્યોને ભણાવીને એમ કહ્યું કે તમે જ્યારે સમિધ કાષ્ટ લેવા જાઓ ત્યારે આ બે મંત્રો બોલવાના, પણ શરત એટલી કે અર્ધા જ બોલવાના. તમને કોઈ કે ત્યારે જ તમારે એ મંત્ર પૂરો કરવાનો. ગુરુ અને શિષ્યની જે દિવ્યતા હતી એ અહીંયા બતાવવામાં આવી છે. પૂર્વે ગુરુઓ જ્યારે શિષ્યોને ભણાવતા ત્યારે કંઈ આજની જેમ લેપટોપ નહોતા કે નોટબુકો નહોતી, કશું જ નહોતું. ગુરુ સવારે એ શિષ્યોને એક મંત્ર આપે, આખો દિવસ એ મંત્ર મુખપાઠ કરે, સાંજ થાય તો એને મંત્ર મુખપાઠ થઈ જાય. ભગવાન વ્યાસજીએ પોતાના શિષ્યોને જે બે મંત્રો આપેલા એ બે મંત્રોનું ગાન કરતા કરતા શિષ્યો જંગલમાં સમિધ કાષ્ટ એટલે યજ્ઞના જે લાકડા છે સમિધ કાષ્ટ એ લેવા માટે જાય. એક વખતે આનંદના વ્યતિરેકમાં આખા શિષ્યોનું ટોળું દૂર ગંધમાધન પર્વત સુધી પહોંચી ગયું. તે એક વૃક્ષ નીચે સુખદેવજી અર્ધ નેત્ર બંધ કરીને બેઠા હતા. એમની બાજુમાં જઈ અને આ નાના નાના બાળકો ગુરુએ જે મંત્ર આપ્યા હતા, બરહા પીડમ જે મંત્ર આપ્યો હતો, એ મંત્ર બોલવા લાગ્યા છે. બે મંત્રો આપેલા એ શિષ્યો ત્યાં જઈ અને અર્ધો મંત્ર બોલી અને ઊભા રહી જાય. ફરી બીજા શિષ્યો બીજો અર્ધ મંત્ર બોલી અને ઊભા રહી જાય. બરહા પીડમ નટવર વપો કર્ણયો કર્ણિકારા બિભ્રદ્વાસ કનક કપિશમ આટલો મંત્ર બોલી અને શિષ્યો બંધ થઈ જાય. આ મંત્રને સાંભળી અને સુખદેવજી મહારાજ મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા. આ શ્લોકની અંદર ભગવાનના સ્વરૂપનું જે અદ્ભુત વર્ણન કર્યું છે, પણ અર્ધો જ શ્લોક બોલતા હતા એટલે ધીમે રહી અને શુકાચાર્યએ પોતાના નેત્ર ખોલ્યા. જ્યાં નેત્ર ખોલે તો સામે શિષ્યોનું ટોળું ઊભું હતું, નાના નાના બટુઓ બાળકો ઊભા હતા. શુકાચાર્યએ એ નાના બટુઓને પૂછ્યું કે તમે આ મંત્ર અર્ધો કેમ બોલો છો? શિષ્યો એમ કહ્યું કે અમારા ગુરુની આજ્ઞા છે, કોઈ અમને કે કે પૂરો બોલો ત્યારે અમે પૂરો બોલશું. અને શુકાચાર્યને આનંદ થયો. શુકાચાર્ય કહે છે, હું તમને કહું છું મંત્ર પૂરો કરો. બરહા પીડમ નટવર વપો કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાસ કનક કપિશમ વૈજયંતિમ ચમાલા રંધ્રા
स्वपद रमणम प्राविश गीत कीर्ति प्राविश गीत कीर्ति पेलोज श्लोक पेलोज मंत्र सांभळतानी साथे ज सुखदेव जी समाधिमांथी उभा थई नाची उठ्या छे मुखमांथी शब्द निकळ्यो छे वाह प्रभु वाह शु अद्भुत वर्णन कर्यु छे जेना मस्तक उपर मोर पीछे छे नटनी जेवो जेनो वेश छे करण यो कर्णिकारम जेना कानने विषे कर्णिकाना पुष्प छे वैजयंती माला जेने धारण करेली छे अनेक गोपियो थी विटायला अदर ओष्ट उपर जेने बासुरी मुकी छे वृंदावनमा प्रवेश करता एना चरणनी रज जे उड़े छे अने ए चरणना रज थी जेनु शरीर रजो थी खरडायलू छे माटी थी खरडायलू छे जेना कारणे एनी विशेष शोभा वधी रही छे आओ दिव्य वर्णन आ श्लोक मा सांभळी मंत्र ने सांभळी ने वाह शब्द निकळ्यो। शुकाचार्य बोले छे के बीजो मंत्र बोलो ले शिष्योए बीजा मंत्र नो प्रारंभ कर्यो छे। अहो बकीयं स्थन काल कूटं जिंगाशया साध्वी लेभे गतिं धातुचिता ततोऽन्यं कम्बा दयालो शरणं व्रजे कम्बा दयालो शरणं जो मंत्र सांभळतानी साथे ज सुखदेवजीना मुखमांथी ओहो शब्द निकळ्यो छे। बीजा मंत्रनो अर्थ थाय छे बाल घातिकी पूतना पोताना स्तन उपर कालकूट नामनु झेर लगावीने गयेली शत्रु भाव थी द्वेष भाव थी छता पण परमेश्वरे पोतानु धाम एने आप्यू ए परमेश्वर पोतानी मनुष्य लीलाने संकेली अने पोताना धाम मा गया छे। हवे पछी कम वा दयालु शरणम व्रजेम हवे कोना शरणे जवानु पेल्लो श्लोक सांभळीने अति आनंद थयेलो बीजो मंत्र सांभळता एम थयुं के ए परमेश्वर स्वधाम गया। शुकाचार्य शिष्योने कहे छे के त्रीजो मंत्र बोलो शिष्योए हाथ जोड्या के अमने गुरुए आ बे ज मंत्र शीखवाड्या छे। शुकाचार्य बोले तमे कोना शिष्य छो शिष्योए कह्युं के अमे भगवान वेदव्यासना शिष्य छीए। ભગવાન વેદવ્યાસનું નામ સાંભળતાની સાથે જ શુકાચાર્યો ઊભા થઈ અને મિત્રોને કહે છે ચાલો હું પણ તમારી સાથે આવું મારે આ મંત્ર ભણવા છે। કેટલાક આવા મંત્રો છે શિષ્યો કહે છે કે મહારાજ આવા બે ચાર નહીં આવા તો 18,000 મંત્રો છે। સુખદેવજી બોલે છે કે મિત્રો व्यास ए तो मारा पिता छे मारो अधिकार छे जन्मतानी साथे आश्रम नो त्याग करी माता पिता नो त्याग करी अने जे भागी गया था एम के छे के पिता नो वारसो राखो ए मारो अधिकार छे। वारसा मा हूँ पिता पासे आ मंत्रो ने मागीश आनंद थयो छे चालो हूँ पण तमारी साथे आऊ। મિત્રોની સાથે શિષ્યોની સાથે શુકાચાર્ય વ્યાસ આશ્રમમાં આવે છે
सुखदेव जी ने जोता ने साथे ज व्यास जी ने खूब आनंद थयो छे। जाहेरात करी छे कि आजे आखा आश्रम नी अंदर खीर नु भोजन बनावो। आजे दिवाळी नो दिवस छे, आनंद नो दिवस छे, जेनी हूँ राह जोतो हतो, जेनी हूँ प्रतीक्षा करतो हतो, जेना माटे ज जेनु अवतरण थयु छे, ए सुख आजे आश्रम मा पाछो आयो छे, खूब आनंदित थया छे। भगवान वेदव्यास पासे सुखजी आश्रम मा रोकाया छे, एमनी पासे भागवत जी ने भण्या छे, 18,000 मंत्रो हस्तगत करी भगवान वेदव्यासे व्यास सुखदेव जी ने एम कहू कि बेटे सुख, आ भागवत ग्रंथ ने लई अने तू पृथ्वी पर विचरण कर, योग्य शिष्य तने मड़े, योग्य लायक श्रोता मड़े, एनी आगळ आ पोथी खोलजे, आनो प्रचार करजे। सुरत मुनि कहे ज, हे शौनकादिक, तमारो बीजो प्रश्न हतो एनु समाधान कर्यु। सुत जी कहे छे के हे शौनकादिक, हवे तमारो त्रीजो प्रश्न हतो, ससम्राट कश्यवा हे तो पांडुना मानवर्धन प्रायो पविष्टो गंगायाम अनादुत्य धिराड श्री। परीक्षित अनशन व्रत लई अने गंगाना किनारे शाना माटे बैठा, आओ तमारा तीजा प्रश्ननु समाधान आपो। भगवाने रचयिता तैयार कर्या, वक्ता तैयार कर्या, हवे परम भागवत परीक्षित श्रोतानी कथा छे। परीक्षितोत राजर्ते जन्म कर्म विलायनम संस्थांच पांडु पुत्राणाम वक्षे कृष्ण कथोदयम। प्रथम स्कंदना अंतिम अध्यायों मा थोड़ोक महाभारत ने अहींया लीधु छे, महाभारत नी कथा थोड़ी लीधी छे। परीक्षित ना जन्मनी कथा पहला महाभारत नो अहींया दर्शन करायु छे। हम तो कौरव पांडव नो युद्ध लगभग पूर्णतानी आरे हतु, 18 दिवस पूर्ण थई चुकेला। एक बाजु मृत्युना खाबोचामा दुर्योधन पड़ेलो, मृत्युने ने दुर्योधन ने फक्त बे वेत छेटू हतु। मृत्युना खाबोचामा पण जीव जतो नतो, संध्यानो समय हतो, थोड़ू थोड़ू अंधारू थयेलु। अश्वत्थामा त्या आयो, मित्रनी आ दशा जोई अश्वत्थामानी आँखमा आँसू आया। अश्वत्थामा कहे छे के मित्र, तू आटलो बधो दुखी, तारू दुख मारथी जोवातु नथी, आना करता हवे तू देहने छोड़ी दे। अने दुर्योधने कह्यु के मित्र अश्वत्थामा, मारा जीवनने धिक्कार छे, आटलू मोटू महाभारतनु युद्ध थयु, 100 भाईओमांथी एक पण बच्यो नहीं, अने 5 पांडवामांथी एक पण गयो नहीं, पाचे पांच पांडव अकबंद रहा, अमारा माथी एकय रह्यो नहीं, एनो मने पश्चाताप छे, एनु मने दुख छे। ज्या सुधी ए पांडवनु मृत्यु नहीं थाय त्या सुधी मने संतोष नहीं थाय, मने शांति नहीं वड़े। पोताना मित्र ने सारू लगाड़वा माटे आवेश मा आवी अने अश्वत्थामाए प्रतिज्ञा करी छे। दुर्योधन ने सारू लगाड़वा माटे प्रतिज्ञा करी अश्वत्थामा एम कहू के मित्र दुर्योधन, जा हूँ प्रतिज्ञा करू छू, आवती काले सूर्योदय पहला पाचे पांच पांडवना मस्तक कापीन तारा चरण में मुकी दो। मूर्खाए 18 दिवस पहला प्रतिज्ञा लीधी होत तो आवड़ू मोटू महाभारत नु युद्ध करवू पड़त। दुर्योधन मन में विचार करे, 18 दिवस सुधी
જ્યાં ગુરુ દ્રોણ અને પિતામહ ભીષ્મ જેવા હતા છતાં પણ પાંડવનો વાળ વાકો ન થયો। અને આને પ્રતિજ્ઞા કરી કે આવતીકાલે સૂર્યોદય પહેલા પાંચે પાંચ પાંડવના મસ્તક લાવીને તારા ચરણમાં મૂકું। અંધારું થઈ ચૂકેલું કૃતવર્માને સાથે લઈ અને અશ્વત્થામાએ કપટની રચના કરી। અશ્વત્થામાને ખબર હતી કે સામે છાતીએ જઈશ તો મારી તાકાત નથી, પાંચ પાંડવ શું, પાંચે પાંડવમાંથી એકનું મસ્તક પણ હું કાપી શકું, કપટ કરીશ તો જ આમાં હું સફળ થઈશ। એને નક્કી કર્યું કે આજે આનંદના વ્યતિરેકમાં પાંડવનો વિજય થયો છે એટલે બધા આનંદમાં ને આનંદમાં સૂઈ જશે। એ અર્ધરાત્રે સૂતા હોય, ઘોર નિદ્રામાં હશે ત્યારે પાંચેના મસ્તક હું કાપી લઈશ। આવો પ્લાન અશ્વત્થામાએ ઘડ્યો। પાંડવો તો આનંદના વ્યતિરેકમાં પોતપોતાની છાવણીમાં આવી અને બધા જ સૂતા છે। હવે ચિંતા દ્વારકાધીશને થઈ, આ તો હાથમાં ખડગ લઈ, હાથમાં તલવાર લઈ અને પાંડવની છાવણીમાં પ્રવેશ કરે છે। પાંડવનો નિયમ હતો પાંચે પાંચ ભાઈઓ એક જગ્યાએ સૂતા હતા, એક જ છાવણીમાં સૂતા। દ્વારકાધીશને ચિંતા થઈ અને કહેવત છે ને, જેને જેનો આશરો તેને તેની લાજ। ગીતાજીના નવમા અધ્યાયની અંદર અનન્યાશ ચિંતયંતો માં એ જના પર ઉપાસતે તેષામ નિત્ય ભિયુક્તાનામ યોગ ક્ષેમમ વહામ્યહમ। ભગવાન કોના યોગનું ક્ષેમ વહન કરે છે, ભગવાન કોની રક્ષા કરે છે, ભગવાન કોના થઈને રહે છે, આ કથા બહુ સમજવા જેવી છે। આપણે ભગવાનને કહીએ છીએ કે હું ભગવાન તારો છું, પણ આશ્રય કેવો હોવો જોઈએ આ પાંડવની કથા સાંભળશો તો ખ્યાલ આવશે। પાંડવને ભગવાનમાં કેવો વિશ્વાસ હતો। રાત્રિના 12 વાગે દ્વારકાધીશ આવી અને પાંડવને જગાડે છે। એટલું જ કહ્યું છે કે ચાલો આપણે ગંગાજીના કિનારે જવું છે, આગળ કૃષ્ણ પાછળ પાંચે પાંચ પાંડવો ચાલતા થયા છે, પાંચે માંથી એક પણ સવાલ નથી કરતો કે રાત્રિના 12 વાગે ત્યાં શું કામ છે। યુધિષ્ઠિર ભીમ અર્જુન નકુલ અને સહદેવ ભગવાનના પગલે પગલે ચાલવા લાગ્યા છે। ત્રઢમ્મે વિશ્વાસો, આને કહેવાય વિશ્વાસ। રાત્રિના 12 વાગે જગાડે, આપણને તો બપોરની નિદ્રામાંથી કોઈ જગાડે તો, રાત્રિએ તો વાત છોડો, બપોરે નિદ્રામાં કોક જગાડે તો આપણે કેટલાય ખીજાઈ જઈએ, કહીએ લાખ રૂપિયાની ઊંઘ બગાડી। એકે સવાલ નથી કરતા, શુકામ ભગવાન અર્ધ રાત્રે ગંગાના કિનારે લઈ જાય છે। દ્રઢમ્મે વિશ્વાસો, અને વિશ્વાસ વગર બિન વિશ્વાસ ભગતિ નવ હોય, વિશ્વાસ વગર ભજન થતું નથી, ભક્તિ થતી નથી। કોઈએ પૂછ્યું નહીં કે ગંગાના કિનારે શું કામ છે। ચાલતા ચાલતા કિનારા સુધી પહોંચ્યા, એટલું જ નહીં, તમે આ પાંડવની ધીરજ તો જુઓ, જેવા ગંગાના કિનારે ગયા એ પાણીને પણ સ્પર્શ કર્યા વગર, જળને પણ સ્પર્શ કર્યા વગર ભગવાને ત્યાંથી યુટર્ન લીધો અને પાંડવને કહ્યું કે ચાલો હવે આપણે છાવણી તરફ। હવે અર્ધરાત્રિએ રાત્રિના 12 વાગે કોઈ ઊંઘમાંથી જગાડી
અને ઘરની બહાર લઈ જાય ને પાછો ઘરમાં લાવે, કેવો મગજ જાય. પણ આ પાંડવને ભગવાનમાં એવો દ્રઢ વિશ્વાસ હતો જેવો નરસિંહ મહેતાને ભગવાનમાં વિશ્વાસ હતો. કેવો વિશ્વાસ! એ તપેલી લઈ અને ભરે જૂનાગઢની બજારમાં એ ફર્યા. ભગવાને એનું કામ પણ કર્યું. એવો વિશ્વાસ જ્યારે કેળવાય એના માટે આ શ્લોક લખવામાં આવ્યો છે. તેષામ નિત્યભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. એનું કામ ભગવાન કરે છે. એ ભલે સૂતો હોય પણ એની રક્ષા ઠાકોરજી કરે છે. એને પછી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ બાજુ પેલો અશ્વત્થામા છાવણીમાં પ્રવેશ કરે. પાંડવોના પાંચ દીકરાઓ યુવા અવસ્થાને પામેલા, લગભગ 20 વર્ષની ઉંમર હશે. 18-20 વર્ષની વયના એ યુવાન દીકરાઓ, યુવાન હતા એટલે કદમાં પાંડવો જેટલું શરીર થયેલું, એ પાંચ દીકરાઓ જ્યાં સૂતા હતા, મોઢેથી ચાદર ઓઢેલી, અશ્વત્થામાએ અંધારામાં જોયું નહીં, છાવણીમાં જઈ પાંચેય દીકરાઓના મસ્તક કાપી એક જોડીમાં લઈ અને જા દુર્યોધન મૃત્યુની શૈયા ઉપર પડેલો ત્યાં દોડતો દોડતો અશ્વત્થામાં આવી અને કહે છે કે મિત્ર, મેં મારી પ્રતિજ્ઞા પૂરી કરી. હાથ પગ ભાંગી ગયેલા દુર્યોધન પરાણે પરાણે ઊભો થવા ગયો કે શું વાત કરે છે? હા મિત્ર, પાંચે પાંડવના મસ્તક હું લઈને આવ્યો છું. આ કથા આપણને એ બતાવે છે, ધર્મને જે છોડે છે એને અંતે દુઃખ સિવાય કશું જ મળતું નથી. ધર્મને છોડદારને દુઃખ અને ગ્લાનિ સિવાય એના હાથમાં કશું જ આવતું નથી. દુર્યોધન એમ કહ્યું કે સૌથી પહેલા ભીમનું મસ્તક મને આપ. અંધારું હતું. અશ્વત્થામાએ જોડીમાં હાથ નાખ્યો અને સૌથી મોટું જે મસ્તક હતું એ કાઢીને દુર્યોધનના હાથમાં આપે છે. આંખ બંધ હતી. દુર્યોધન પેલું મસ્તક બે હાથે દબાવવા જાય અને જેવું બે હાથે દબાવે છે તો એનો ભૂક્કો બોલી જાય છે, ચૂરો થઈ જાય છે. દુર્યોધન કહે છે કે મિત્ર, ભીમનું મસ્તક નહીં. પેલી જોડી ખુલ્લી કરી અને દુર્યોધન આંખ ખોલીને જા જુએ છે, પાંડવોના મસ્તક નહોતા, પાંડવોના દીકરાઓના મસ્તક હતા. દુર્યોધને જોરથી બૂમ પાડીને એમ કહ્યું છે, અશ્વત્થામા ત્યાં શું કર્યું? હતાશ થયો છે, વધારે દુખી થયું છે. અશ્વત્થામા અમારો વંશ આગળ ચલાવે એવા પાંચ જ દીકરાઓ હતા, હવે તો તે આ પૃથ્વીને પાંડવ કૌરવ રહિત બનાવી મારા દુઃખને તે દૂર ન કર્યું, મારા દુઃખમાં તે ઉમેરો કર્યો છે. અને દુઃખમાં ને દુઃખમાં જ એને પોતાના પ્રાણ ત્યાગ્યા છે, પ્રાણ છોડી દીધા છે. આ કથામાં આપણને થોડી શંકા એ થાય કે ભગવાનને ખબર હતી કે અશ્વત્થામા આવવાનો છે, તો ભગવાને પાંડવોને સાવધાન કેમ ન કર્યા? ગંગાના કિનારે શું કામ લઈ ગયા? ભગવાને એમ કીધું હોત કે અશ્વત્થામા આવે છે, શસ્ત્ર લઈને તૈયાર રહો, શું કામ એને ગંગાના કિનારે લઈ ગયા? સંતો એનું સંશોધન કર્યું છે કે ભગવાન પોતાના ભક્તને દુઃખ આપતા હોય છે. અતિ સુખમાં ક્યારેક ક્યારેક ભક્ત ભગવાનને પણ ભૂલી જાય છે.
અને દુઃખ ભગવાન કોને આપે? પોતાનો હોય ને એને જ દુઃખ આપે, બીજાને દુઃખ ન આપે, પારકાને કોઈ દુઃખ ન આપે, પોતાનો હોય એને જ ભગવાન દુઃખ આપે. નાનકડું તમને એક દ્રષ્ટાંત આપું. ફળિયામાં નાના નાના છોકરાઓ, પાંચ પાંચ સાત સાત વર્ષના 8-10 છોકરાઓ રમતા હોય, એ રમતા છોકરાઓને જોઈ અને ઘરનું બારણું ખોલે માં બહુ આનંદિત થાય. એવો કેવા ડાયા થઈને આ છોકરાઓ રમે છે. દોડતી દોડતી ઘરમાં જાય અને ચોકલેટનો ડબ્બો લઈ આવે. એ જે છોકરાઓ રમે છે એમાં પોતાનો દીકરો રમે છે. આનંદના વ્યતિરેકમાં પેલી ચોકલેટ એ માં બધાને આપે, પોતાના દીકરાને આપે. ફળિયાના બીજા જે છોકરાઓ હતા બધાને એક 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 ચોકલેટ આપે. રમતા છોકરાઓને જોઈ આનંદિત થઈ બધાને ચોકલેટ આપી. ચોકલેટ આપીને માં અંદર જતરી અડધો કલાક થયો અને બહારથી ઝઘડવાનો અવાજ આવ્યો. એટલે માએ ફરી બાયણું ખોલ્યું, બહાર જુએ તો પોતાનો દીકરો અને બીજા બધા છોકરાઓ ઝઘડતા હતા. એ ઝઘડતા દીકરાઓને જોઈ માં એકદમ ક્રોધિત થઈને આવી, પોતાના દીકરાનો હાથ પકડીને જોરથી એક થપાટ માર્યો. બીજાના દીકરાને નહીં માર્યો, પોતાના દીકરાને જોરથી થપાટ મારી એનો કાન પકડીને ઘરમાં લઈ ગઈ. બીજાને કેમ ન માર્યું? એને ખબર હતી કે આ દીકરો મારો છે, એને દંડ અપાય, બીજાને ન અપાય. બીજાને આપીએ તો માથાકૂટ થાય, બીજાના દીકરાને મારે તો મારા દીકરાને હું દંડ આપું, મારા દીકરાને હું લાફો મારું, મારા દીકરાનો હું કાન પકડું. એમ ભગવાન એમ કહે છે કે જે મારો છે એને હું દંડ આપું, એનો કાન પકડું, એને દુઃખ આપું, બીજાને ન આપી શકું. જેમ માં પોતાના દીકરાને સાવધાન કરવા માટે, સુધારવા માટે એને દુઃખ પણ આપે છે, એમ ભગવાન પણ ભક્તને પોતાનો માને છે એટલે એને દુઃખ પણ આપે. બીજા અર્થમાં સંતો એવું સંશોધન કર્યું કે અતિ સુખમાં ઘણી વખત ભક્ત ભગવાનને ભૂલી જાય છે, એટલે એકાદ બ્રેક ભગવાન મારે છે. બ્રેક વાગે ને એટલે તરત પાછા ભગવાન યાદ આવે. અતિ સુખમાં એક્સિડન્ટ ક્યારે થાય? ગાડી 140ની સ્પીડ ઉપર જતી હોય અને સામેથી તમે ઓવરટેક કરો ને સામેથી વાહન આવે, સ્પીડ એમને એમ રાખો તો એક્સિડન્ટ થાય. સામેથી વાહન આવે એટલે બ્રેક મારવી જ પડે. બ્રેક ન મારો તો એક્સિડન્ટ થાય. એક્સિડન્ટ ન થાય એટલા માટે ભગવાન એકાદ દુઃખરૂપી બ્રેક મારે છે, કારણ કે અમને અનુભવો થઈ ગયેલા. રામાયણની અંદર સુગ્રીવને બધી રીતે સુખી કર્યો, રાજપાટ આપ્યું, ગયેલી પત્ની પાછી આપી, બધી જ રીતે સુખ મળી ગયો એટલે ભગવાનને ભૂલી ગયો. ભગવાનને પોતાનો ભક્ત ન ભૂલે એટલા માટે ભગવાન આવું દુઃખ સામેથી આપતા હોય છે. એટલે ક્યારેક આવું નાનું મોટું દુઃખ આવે તો બહુ ચિંતા નહીં કરવાની, સમજવાનું કદાચ હું ક્યાંક રસ્તો ભૂલ્યો ન પડું એટલા માટે ભગવાન આવું કરે છે. આ બાજુ ગંગાના કિનારેથી ભગવાન પાંડવને લઈને જ્યાં પાછા ફરે છે, રસ્તામાંથી રડવાનો અવાજ આવ્યો. દ્રૌપદીના આક્રંદનો અવાજ આવતાની સાથે અર્જુન દોડ્યા છે. જે છાવણીમાં અર્જુન આવે, અર્જુનજીએ જોયું, પાછે બાળકોના મસ્તક વગરના ધડ પડેલા જોઈ અર્જુનજી ક્રોધિત થયા. કોણે આ કાર્ય કર્યું છે? દ્રૌપદીનું આક્રંદ જોઈ, રડતી દ્રૌપદીને જોઈ આવેશમાં આવી અને અર્જુનજીએ પ્રતિજ્ઞા કરી છે, દેવી
तू रड़ीश नहीं, जेने भी तारा पांच दीकराओने मार्या हशे एनु मस्तक कापी, एना मस्तक ऊपर तने बेसाड़ी, एनी भुजाओ कापी, ए लोई थी तारा वाळ हूँ धोईश। केवी अद्भुत प्रतिज्ञा लीधी। छावणी नी बहार आवी ऑर्डर कर्यो छे, कृष्ण ने कह्यु छे के रथ तैयार कर्यो अने जेने पण आ पांच बाळकोने मार्या छे ए दिशा तरफ रथ लई जाओ। अर्जुन केवा होशियार छे, अर्जुन जीए, अर्जुन जी ने खबर नथी के आ कार्य कोणे कर्यु छे, सीधो ज ऑर्डर एवो कर्यो कि जेने पण आ पांच दीकराओना मस्तक काप्या छे ए दिशा तरफ रथ लई जाओ। अर्जुन जी ने खबर हती के कृष्णन तो खबर ज होय एटले ए दिशा तरफ रथ लई जाओ। अर्जुन जी रथ में बैठा छे, अश्वत्थामा ने खबर पड़ी, अश्वत्थामा भागवा लाग्यो छे, दौड़वा लाग्यो छे, पाछळ अर्जुन जी दौड़या छे, आगळ अश्वत्थामा, पाछळ अर्जुन, साम सामे युद्ध थयु छे। अश्वत्थामाए ब्रह्मास्त्र छोड्यु छे, अर्जुन जे ब्रह्मास्त्र छोड़ी अने बे ब्रह्मास्त्रों ने शांत कर्या छे। नजीक आवी गयो छे एटले अर्जुन जी रथ माथी एकदम छलांग मारी जई अश्वत्थामाना केश पकड़ी अने म्याल माथी तलवार काढ़ी अश्वत्थामानु मस्तक जा उड़ाड़वा जाय छे। अर्जुन जी ना आत्मा माथी अवाज आयो कि अर्जुन वेरनो बदलो तू वेर थी वाड़ीश, तू वैष्णव छो, वेरनो बदलो वेर थी वाड़े ने वैष्णव न कहवाय। म्यान माथी तलवार काढ़ेली पाछी ज्या म्यान मा मुकवा जाय छे, अर्जुन जी नी मानवता नी वधारे कसोटी लेवा माटे, वधारे परीक्षा करवा माटे भगवान श्री कृष्ण कहे छे के अर्जुन बहु विचार न करीश, आने तारा पांच दीकराओने मार्या छे, कापी नाक माथू। अर्जुन जी कहे छे के मालिक आ मारो अपराधी छे, एना करता वधारे द्रौपदी नो अपराधी छे, कारण के पांच मा एक मारो दीकरो हतो, पांचे पांच दीकरा द्रौपदी ना हता, मारो अपराधी छे ने एना करता द्रौपदी नो वधारे अपराधी छे। आवेश मा आवी अने विवेक ने जे न भूले एने ज भगवान नो भक्त कयो छे। अर्जुन जी नी प्रतिज्ञा हती, छता पण आवेश मा आवी अने पोताना विवेक ने भूल्या नथी, मारो अपराधी छे एना करता वधारे आ द्रौपदी नो अपराधी छे, आने द्रौपदी पासे लई जईए। एना वाळ पकड़ी अश्वत्थामा ने ढसड़ता ढसड़ता अर्जुन जी छावणी सुधी लाया छे। हवे अर्जुन जी नी मानवता जोई लीधी, हवे द्रौपदी नी दया तमे जो, द्रौपदी केवा दयाळु छे। दूर थी पेला अश्वत्थामा ने जोई अने द्रौपदी ना मुख मा शब्दो निकळ्या छे, उवाच चास्यन्त्यस्य बन्धनानयनं सति मुच्यता मुच्यतामेश ब्राह्मणो नित्रां गुरु मारो दिदस्य जननी गौतमी पति देवता यथाहं मृतवत्सारता रोदिम्य श्रुमुखी मोहो रोदिम्य श्रुमुखी। द्रौपदीनी दया तो जो, दूर थी ज अश्वत्थामा ने जोई द्रौपदीना मुख माथी शब्दो निकळ्या छे, मुच्यताम मुच्यताम एष, हे प्रभु आने छोड़ी दो,
અને છોડી દો. બે વખત બોલ્યા છે મુચ્યતામ મુચ્યતામ ઈશ, હે અર્જુન, હે કૃષ્ણ, અને છોડી દો, આ બ્રાહ્મણ છે, ગુરુપુત્ર છે. ઇતિહાસને વાંચવો, ઇતિહાસને સાંભળવો બહુ સહેલું છે, પણ ઇતિહાસનું સર્જન કરવું એ તો કોઈ દ્રૌપદી જેવું પાત્ર હોય, સીતાજી જેવું પાત્ર હોય, કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં લાડુબાને જીવબા જેવા પાત્રો હોય ને, તો જ ઇતિહાસનું સર્જન થઈ શકે. જે સહન કરી શકે, જે સમર્પણ કરી શકે, એ જ ઇતિહાસનું સર્જન કરી શકે. આજે આપણે ઇતિહાસને વાંચી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, પણ આવા ઇતિહાસો બનાવવા માટે દ્રૌપદી જેવું બનવું પડે, ઇતિહાસ સર્જવા માટે સીતા જેવું બનવું પડે, ઇતિહાસની રચના કરવા માટે લાડુબા કે જીવબા જેવું સમર્પણ આપવું પડે. શું અદ્ભુત વાત દ્રૌપદીએ કરી છે. ભીમથી રેવાયું નહીં. ભીમ કે દેવી, આને તારા પાંચ દીકરાઓને માર્યા છે. દ્રૌપદી બોલ્યા છે કે સ્વામીનાથ, એને મારવાથી મારા પાંચ દીકરા જીવતા થવાના નથી. બીજી વાત, પુત્રનો નાશ થતા માતાને જે વેદના થાય છે એનો અનુભવ મેં કરી લીધો છે. હવે આ અનુભૂતિ મારે ગુરુ માતાને કરાવી નથી. એક તો ગુરુની ગેરહાજરી છે, આ અનુભવ મારે હવે ગુરુ માતાને આપવો નથી, અને એને મારવાથી મારા દીકરાઓ કંઈ જીવતા થવાના નથી. અદ્ભુત દ્રૌપદીની સમજણ છે. ભારતીય સંસ્કૃતિની અંદર રામાયણમાં સીતાજીએ જે સહન કર્યું છે એ નારી જાતિની અંદર આ બ્રહ્માંડમાં કોઈ સહન ન કરી શકે. દ્રૌપદી એ સંવેદનાની મૂર્તિ છે, દયાની મૂર્તિ છે. એની સામે અન્યાય થતો હતો, છતાં પણ દ્રૌપદીએ દયા રાખી છે, સહન કર્યું છે. અને લાડુબાને જીવબાએ જે સમર્પણ કર્યું છે, તમે ઇતિહાસ તો જુઓ, એક વખત નહીં, 52 વખત મહારાજે એમની પરીક્ષાઓ લીધી છે. અરે, પહેરેલા કપડે દરબારમાંથી કાઢી મૂક્યા છે, છતાં પણ મહારાજ પ્રત્યે એક અણુભાર પણ અભાવ આવ્યો નથી. એવું પણ થયું નથી કે શુકામ મહારાજ અમને કાઢી મૂકતા હશે. આપણે તો 5000 રૂપિયા આપીએ ને તોય કોલર ટાઈટ રાખે કે મેં આપ્યું છે, મેં દાન કર્યું છે. અરે, દાન આપીએ એના કરતા મોટા અક્ષરે આપણે આપણું નામ લખાઈએ છીએ. આવા પાત્રો જીવનમાં ઇતિહાસોનું સર્જન કરતા હોય છે. દ્રૌપદીજીની અદ્ભુત સમજણ હતી. વળી ભીમે એમ કહ્યું કે તો પછી અર્જુનજીની પ્રતિજ્ઞાનું શું થશે. અર્જુનજીએ પ્રતિજ્ઞા લીધી છે કે આનું મસ્તક કાપી એના મસ્તક ઉપર દ્રૌપદીને બેસાડવા, તો અર્જુનજીની પ્રતિજ્ઞાનું શું થશે. અર્જુનજીએ હાથ જોડ્યા, દ્વારકેશ, આનો રસ્તો તમે કાઢો. અને પરમેશ્વરે કહ્યું કે શાસ્ત્રોનો એવો મત છે, સંભાવિતસ્ય ચાકીર્તિ મરણાદિતરિચ્યતે. સમાજની અંદર જે પ્રતિષ્ઠિત મનુષ્ય હોય, સમાજમાં જે આગેવાન હોય, મોટો માણસ હોય, એનું અપમાન એ મૃત્યુ કરતા પણ વિશેષ છે. એનું મૃત્યુ કરો કે અપમાન કરો, બે એક સરખું છે. આને તમે અપમાનિત કરી અને કાઢી મૂકો, પરમેશ્વરના કહેવાથી એના મસ્તકની અંદર જે મણી હતો એ અર્જુન જે કાઢી લીધો,
અપમાનિત કરી અને અશ્વત્થામાને ત્યાંથી કાઢી મૂક્યો છે। ગયા પછી પણ અશ્વત્થામાએ પોતાની દુષ્ટતા છોડતો નથી। છેલ્લે અશ્વત્થામાએ આ પૃથ્વીને નપાંડવી બનાવવા માટે ઉત્તરાના ગર્ભમાં એક બાળકનું પોષણ થતું હતું એ બાળકને મારવા માટે બ્રહ્માસ્ત્ર છોડ્યું છે। અશ્વત્થામા એ બ્રાહ્મણ હતો, છતાં કર્મ એવા એના કઠોર હતા, કર્મ એવા ઘોર હતા, આજે પણ લોક એને ધુત્કારે છે। ઉત્તરાને દુઃખ થતા એને ખબર પડી। ઉત્તરા સીધી જ ભગવાનના શરણે ગઈ। ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તરાના ગર્ભનું રક્ષણ કર્યું છે। સુત પુરાણી શૌનકાદિકોને કહે છે, યુધિષ્ઠિર મહારાજનો રાજ્યાભિષેક થયો। રાજગાદી ઉપર બેઠા પછી યુધિષ્ઠિરના મનમાં અનેક શંકા કુશંકાઓ થવા લાગી છે। એનું સમાધાન કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોને લઈ અને ભીષ્મ પિતામહ પાસે જાય છે। પિતામહની પણ અદ્ભુત સ્તુતિ છે, એ બપોર પછીની કથામાં આપણે જોઈશું। અત્યારે પરમેશ્વરના નામ સ્મરણની સાથે કથાને વિરામ। સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ।